આપણે સ્ટેજીસ સ્ટાર્ટ કર્યા હતા ને, તો યસ 3 સ્ટેજ છે બેઝિકલી, ફર્સ્ટ, સેકન્ડ એન્ડ થર્ડ. અને કયા કયા બીજા નામ આપેલા છે ફટાફટ બ્રીફ કરી દઈએ પછી આગળ વધીએ. First is compensatory phase. Compensated stage of, progressive. or you can say non-progressive, not Non-progressive. okay, right. Then second one, Progressive or decompensation. Irreversible. અને બીજું નામ શું છે? એક બીજું નામ કેમ રાખ્યું છે એની પર આપણે ડિસ્કશન કર્યું છે. રિફ્રેક્ટરી. Refractory phase. એમાં આપણે ફર્સ્ટ સ્ટેજની વાત કરી છે ને, ડિટેલિંગમાં ડિસ્કશન કરી. યસ, તો ફટાફટ મને કોણ કોણ કવર અપ કરશે? તો આપણે એક્ઝામ્પલ છે લીધું હતું. યસ, કે ધેર ઇઝ અ ઇન્ટરનલ બ્લીડિંગ, રાઈટ? ઇન્ટરનલ બ્લીડિંગ છે. સપોઝ ધીસ ઇઝ veins are ruptured and so many arteries are ruptured and internally bleeding, heavily bleeding is there, અને blood volume decrease થયું છે. યસ, શું થશે? યસ, ફટાફટ કેરોટિડ સિસ્ટમ એક્ટિવેશન થશે, રાઈટ? તો સપોઝ હું રિપ્રેઝેન્ટેટિવ કેરોટિડ સિસ્ટમને બતાવી દઉં છું અહીંયા, ડિટેલિંગમાં બધાને ખબર છે એટલે, બરાબર છે? અને યસ, શું થશે અહીંથી? કેરોટિડ સાઇનસ આર્ટરી છે બેઝિકલી શેમાં સપ્લાય કરશે? ninth, and ninth will report to the what? Vasomotor sign, not wait, vasomotor, just rectus solitarius in the, you can say, middle oblong plantar, right? And they will initiate and they will orchestrate the all the program, right? શું કરશે બેઝિકલી? તો parasympathetic outflow will be inhibited, sympathetic outflow will be stimulated, right? Yes, એ પછી તો ફર્સ્ટ સિસ્ટમ હતી આપણે ડિસ્કશન કરી તે પ્રમાણે એક્ટિવેશન ઓફ ધ વિધિન સેકન્ડ કઈ સિસ્ટમ એક્ટિવેટ થશે? સિમ્પેથેટિક એટર્નર્જિક સિસ્ટમ, રાઈટ? અને બેઝિકલી શું થશે અલ્ટિમેટલી? ઓકે, ચલો હું ડ્રો કરી દઉં. તો શું થશે બેઝિકલી? વેઝોમોટર સેન્ટર વિલ બી એક્ટિવેટેડ, રાઈટ? એન્ડ વેઝોમોટર સેન્ટર વિલ સ્ટિમ્યુલેટ ધ ડિસેન્ડિંગ પાથવે એન્ડ ધેટ ઇઝ dorsolateral, and dorsolateral is what? Sympathetic outflow, thoracolumbar outflow, that is, yes, yes, suppose this is preganglionic nerve fiber, this is sympathetic ganglia. अब तो याद है ना? Dorsolateral is sympathetic. What is? I thought thoracolumbar is sympathetic. The thoracolumbar, both are same. Thoracic ને આપણે બેઝિકલી ડોર્સલ બી કહેતા હોઈએ છીએ. Okay, so that's Yeah, both are same. This is representative venous smooth muscle and this is representative arterial smooth muscle and juxtaglomerular apparatus હતું, right? There we know. તો શું છે અલ્ટિમેટલી venous smooth muscle constrict થશે, right? Alpha 1 adrenergic receptor mediated. So this is alpha 1 adrenergic mediated. Then here, yes, once again alpha 1 so release થશે અહીંયા norepinephrine, right? norepinephrine અહીંથી ડાયરેક્ટ જે પ્રીગેંગ્લિયનિક ફાઈબર છે બેઝિકલી ક્યાં એન્ડ અપ થાય છે કહીએ તો વધારે ડિટેલિંગમાં વાત કરીએ તો એડ્રેનલ મેડુલરી ગ્લેન્ડની અંદર બેઝિકલી એસિટાઇલ કોલિન રિલીઝ કરે છે. બેઝિકલી શું કરે છે? ઇટ ફોર્સ ધ રિલીઝ ઓફ એક્સ્ટ્રા એપિનેફ્રિન, રાઈટ, ફ્રોમ ધ એડ્રેનલ મેડુલરી ગ્લેન્ડ. અને શું થશે? જનરલ સર્ક્યુલેશન વળી પાછું કેટાકોલામિનનું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થશે. તો બોડી ટિશ્યુ પર બે રીતે એન્ડોજીનસ કેટાકોલામિન થશે. સિમ્પેથેટિક પોસ્ટ ગેંગ્લિયનિક ફાઈબર રિલીઝ થશે અને જનરલ સર્ક્યુલેશન, રાઈટ? અને શું થશે? યસ, અહીંયા ફરીથી ડ્રો કરું છું. ચલો, જે લાસ્ટ ટાઈમ ડિસ્કશન કરી હતી તો અલ્ટિમેટલી શું થશે? આર્ટેરિયોલો કોન્સ્ટ્રિક્શન, યસ, આર્ટેરિયોલો, ઓકે. અલ્ટિમેટલી શું થાય છે? વેઝો કોન્સ્ટ્રિક્શન. હલો, વેઝો કોન્સ્ટ્રિક્શન. અને વેઝો કોન્સ્ટ્રિક્શનની અંદર બે પેરામીટર આવશે, દેટ ઇઝ, યસ, will you please close my system? This is you can say
venoconstriction and arterioconstriction. Fine. Yes, arterioconstriction થાય છે basically શું થાય છે? Increase in afterload, you can say, or you can say increase in TPR, and that basically end up with increase in diastolic blood pressure, right? Very good. Venoconstriction થાય basically શું થાય છે? Yes, venous return increase venous return, then increase cardiac filling, then what? Increase end diastolic volume. Yes, next, increase preload, increase contractility, increase in stroke volume, increase in cardiac output, and ultimately increase in systolic blood pressure. Am I right? Very good. તો અલ્ટિમેટલી શું થાય છે? સિમ્પેથેટિક એડ્રેનાલિક સિસ્ટમ સ્ટિમ્યુલેટ થાય છે અને શું થાય છે? આર્ટિરિયલ કોન્સ્ટ્રિક્શન, વિનોકોન્સ્ટ્રિક્શન, અલ્ટિમેટલી સિસ્ટોલિક એન્ડ ડાયસ્ટોલિક બ્લડ પ્રેશર. ધીસ ઇઝ વન મિકેનિઝમ, રાઈટ? બીજું શું થાય છે? તો સિમ્પેથેટિક કાર્ડિયાક નર્વ છે બેઝિકલી શું કરે છે? તો યસ, યુ કેન સે એસએ નોડ અને એવી નોડને બેઝિકલી શું કરે છે? સ્ટિમ્યુલેટ કરે છે, રાઈટ? એસએ નોડ અને એવી નોડ સ્ટિમ્યુલેટ થશે અને શું થશે? પોઝિટિવ ક્રોનોટ્રોપી, પોઝિટિવ ડ્રોમોટ્રોપી, અને હાર્ટ રેટ ઇન્ક્રીઝ થશે. બીજું, કાર્ડિયક સિમ્પેથેટિક નર્વ છે બેઝિકલી વેન્ટ્રિક્યુલર માયોકાર્ડિયલ સેલને સ્ટિમ્યુલેટ કરશે, બીટા 1 એડ્રેનર્જિક મીડિયેટેડ પોઝિટિવ આયનોટ્રોપી ઇફેક્ટ થશે અને શું થશે? અલ્ટિમેટલી સ્ટ્રોક વોલ્યુમ ઇન્ક્રીઝ થશે. હા, તો આપણને બી ખબર છે, દેટ ઇઝ યુ કેન સે કાર્ડિયક આઉટપુટ ઇઝ ઇક્વલ ટુ સ્ટ્રોક વોલ્યુમ ઇન્ટુ હાર્ટ રેટ, રાઈટ? તો હાર્ટ રેટ ઇન્ક્રીઝ, સ્ટ્રોક વોલ્યુમ ઇન્ક્રીઝ, અલ્ટિમેટલી કાર્ડિયક આઉટપુટ ઇન્ક્રીઝ. તો શું થાય છે? સિમ્પેથેટિક, બીજું સિમ્પેથેટિક ફાઈબર છે બેઝિકલી જેક્સ્ટ્રાગ્લોમેરુલર ઓપરેટર્સ પર રહેલા બીટા 1 એડ્રેનર્જિકને સ્ટિમ્યુલેટ કરશે, અને ધેટ ઇઝ ધ પોઈન્ટ કે શું સ્ટિમ્યુલેટ થશે? રાસ. બીજો પોઈન્ટ શું થશે? તો હાઇપોટેન્શનના કારણે રિનલ પરફ્યુઝન ડિક્રીઝ થશે અને રાસ એક્ટિવેટ થશે. બીજું, સિમ્પેથેટિક એડ્રેનાલિક સિસ્ટમ બીજું કયા મીડિયેટેડ કામ કરે છે? તો બેઝિકલી યસ, સિમ્પેથેટિક એડ્રેનાર્જિક મીડિયેટેડ ફંક્શન. કાર્ડિયો સ્ટિમ્યુલેશન થયું અને વેઝોકોન્સ્ટ્રિક્શન થયું. બીજું કયું કામ થયું? ઓકે, રાઈટ? તો બીજી સિસ્ટમ પછી કઈ એક્ટિવેટ થાય છે? ધેટ વોઝ રાસ, રેનિન એન્જિયોટેન્સિન અલ્ડોસ્ટિરોન સિસ્ટમ. તો રિનલ પરફ્યુઝન પ્રેશર ડિક્રીઝ થશે અને બીટા 1 મીડિયેટેડ જેક્સ્ટ્રાગ્લોમેરુલર ઓપરેટર સ્ટિમ્યુલેટ થાય છે. બેઝિકલી શું થાય છે? તો યસ, આખી રાસ આપણને ખબર છે. તો શું થાય છે? બેઝિકલી રેનિન્સ વર્ક ઓન વોટ? એન્જિયોટેન્સિનોજન, અને બેઝિકલી એન્જિયોટેન્સિનોજન છે એન્જિયોટેન્સિન 1 માં કન્વર્ટ થાય છે. યસ, અને પલ્મોનરી માઇક્રોસર્ક્યુલેશનમાંથી બેઝિકલી એન્જિયોટેન્સિન 1 છે એન્જિયોટેન્સિન 2 માં કન્વર્ટ થાય છે. જનરલ સર્ક્યુલેશનમાં એન્જિયોટેન્સિન 2 નું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થાય છે, રાઈટ? એન્જિયોટેન્સિન 2 basically they are potent vasoconstrictor. They are 1000 times more potent vasoconstriction than you can say endogenous beta-colonic weight base. તો શું થશે? once again venoconstriction, arterioconstriction. Venoconstriction થશે, ultimately end up with increase in systolic blood pressure. Arterioconstriction થશે, it will ultimately end up with diastolic blood pressure, right? Yes. Then after શું થશે? આપણને ખબર છે there are so many functions. Angiotensin 2 once again stimulate the sympathetic nervous system and further arterioconstriction and venoconstriction. Then what else? Third center stimulate થાય છે અને patient demand for the water. અને થર્ડ શું થાય છે? તો posterior pituitary gland માંથી કોનું રિલીઝ ઇનિશિએટ કરે છે? એન્ટી ડાયુરેટિક હોર્મોન, ઓર યુ કેન સે વેઝોપ્રેસિન. આનું બીજું નામ યાદ રાખવાનું જેથી આપણું બેઝિક ફંક્શન તમને ભૂલાય નહીં, કારણ કે મોસ્ટલી એડીએચને આપણે કિડની સાથે કોરિલેટ કરીએ છીએ, વાસ્ક્યુલર સિસ્ટમનું મિસ કરીએ છીએ, રાઈટ? તો એડીએચ મીડિયેટેડ ફંક્શન ધેટ ઇઝ ફર્ધર વેઝોકોન્સ્ટ્રિક્શન. તો arterioconstriction, venoconstriction, ultimately once again try to establish the systolic blood pressure as well as diastolic blood pressure, right? ADH work on the last part of the nephron and increase the water permeability, and that's why water reabsorption થાય છે, જેના કારણે યુરિન તો પાસ આઉટ થાય છે, you can say concentrated, right?
અને ત્યાંથી સોલ્ટ એન્ડ વોટર રિટર્ન થવાનો ટ્રાય થાય છે. બીજું શું થાય છે, એન્જિયોટેન્સિન 2 છે બેઝિકલી એડ્રેનલ કોર્ટેક્સ પર રહેલા ઝોના ગ્લોમેરુલોજાને સ્ટિમ્યુલેટ કરે છે અને શું ઇનિશિએટ કરે છે, એક્સ્ટ્રા રિલીઝ ઓફ અલ્ડોસ્ટિરોન, રાઈટ. અને અલ્ડોસ્ટિરોન મીડિયેટેડ શું થાય છે, સોલ્ટ એન્ડ વોટર રિટેન્શન થાય છે. આપણને ખબર છે લાસ્ટ પાર્ટ ઓફ ધ નેફ્રોન સ્પેસિફિકલી પી સેલ, અને અલ્ટિમેટલી શું થાય છે, સોલ્ટ એન્ડ વોટર રિટેન્શન થાય છે. ધેન આફ્ટર યસ વોટ વોઝ ધ ફોર્થ મિકેનિઝમ? આપણે ટોટલ 5 મિકેનિઝમની આઈ થિંક વાત કરી હતી. વેરી ગુડ. રિવર્સ સ્ટ્રેસ રિવર્સ સ્ટ્રેસ, હેલો, રિવર્સ સ્ટ્રેસ રિલેક્સેશન ઓફ સર્ક્યુલેટરી સિસ્ટમ. એમ રાઈટ? તો નોર્મલ શું આપણે મેં આ ફિનોમેના ડિસ્કશન કરી દે, કોને ખબર નથી? I really don't know whether we discussed it. I am being honest. ઓનેસ્ટ થવું સારી વાત છે, પણ ઊંઘવું બી ખરાબ વસ્તુ છે. Am I making? Okay, fine. Suppose this is representative vascular tube છે, રાઈટ. તો એની અંદર કેવું હશે કે એક્સ્ટ્રા બેઝિકલી શું હશે, ફ્લુઇડ, ધેટ ઇઝ યુ કેન સે બ્લડ હશે. તો શું કરશે બેઝિકલી, એ ડાયલેટ થશે, રાઈટ. ધેટ ઇઝ વાસ્ક્યુલર રિલેક્સેશન. સ્ટ્રેસ જે હિમોડાયનેમિક્સ, બ્લડ વોલ્યુમ ઇન્ક્રીઝ થયો અને બ્લડ પ્રેશર ઇન્ક્રીઝ થયું, ધેટ ઇઝ હિમોડાયનેમિક સ્ટ્રેસ, રાઈટ. તો સ્ટ્રેસ ઇન્ક્રીઝ થયો તો બેઝિકલી શું થશે, રિલેક્સ થશે. ધેટ ઇઝ કોલ સ્ટ્રેસ રિલેક્સેશન ફિનોમેના ઓફ ધ સર્ક્યુલેટરી સિસ્ટમ. હવે બેઝિકલી આ કેસની અંદર શું થયું છે, બ્લડ વોલ્યુમ ઇઝ સિગ્નિફિકન્ટલી ડેપ્લિટેડ. તો બેઝિકલી શું થાય છે, એ ફિનોમેના રિવર્સ થાય છે. શું ફિનોમેના શું છે, રિલેક્સેશનની અંદર. પણ હવે સિસ્ટમમાં બેઝિકલી પ્રેશર બિલ્ડઅપ કરવાનું છે, તો બ્લડનું વોલ્યુમ ડિક્રીઝ થયું છે. તો હવે શું કરશે, બ્લડ એની કેપેસિટી વાસ્ક્યુલર કમ્પાર્ટમેન્ટ એની કેપેસિટી ડિક્રીઝ કરશે. દે ટેન્ડ વોટ, વેઝો કોન્સ્ટ્રિક્શન, રાઈટ. તો શું થયું, જે રિલેક્સેશન હતું એનું રિવર્સ થયું, દેટ ઇઝ રિવર્સ સ્ટ્રેસ રિલેક્સેશન ઓફ યુ કેન સે સર્ક્યુલેટરી સિસ્ટમ. તો અલ્ટિમેટલી શું થશે, બ્લડ વોલ્યુમ ડિક્રીઝ થયું. તો નહીં, તમારે કાર્ડિયક આઉટપુટ હોતા બ્લડ પ્રેશર મેન્ટેન કરવું છે તો બે પોસિબલ વસ્તુ છે, કે તો તમે બ્લડ વોલ્યુમ ઇન્ક્રીઝ કરો, અધરવાઇઝ તમારી કેપેસિટી ડિક્રીઝ કરો. તો અહીંયા શું કરે, કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ ડિક્રીઝ ઇટ્સ કેપેસિટી બાય વેજ ઓફ કોન્સ્ટ્રિક્શન. અને અલ્ટિમેટલી શું થાય છે, ટેન્શન પ્રોડ્યુસ થાય છે. ટેન્શન પ્રોડ્યુસ થશે તો વિનસ રિટર્ન ઇન્ક્રીઝ થશે, કાર્ડિયક ફિલિંગ, એન્ડાસ્ટોલિક વોલ્યુમ, સ્ટ્રોક વોલ્યુમ, કાર્ડિયક આઉટપુટ, રાઈટ. That one last phenomena was very good. Yes, shifting of the fluid, shifting of extracellular fluid. Can we say? But fine, that is perfectly fine. આ phenomena કોને નથી ખબર? To be very authentic, practical, you know? Yes or no? હા, તો હા, okay. So suppose this is representative systemic capillary bed, right? હવે તો તમારો વર્કલોડ બી ડિક્રીઝ થયો છે, તો ઊંઘી જાવ છો. Work engaged છે. હા, Personal work વધારે engaged. Social. these are the suppose single cells, right? અને દરેક સેલનું ઇન્ડિવિજ્યુઅલ શું હોય છે, મેટાબોલિઝમ, એન્ડ ધેટ ઇઝ વોટ, એરોબિક મેટાબોલિઝમ. એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? અને હું આ બધું બોલું છું એનું બહુ જ મહત્વ રહ્યું છે ક્લિનિકલી. આ લેક્ચરમાં બી રહેશે, જેને વાંચ્યું છે એને ખબર છે, રાઈટ. સો બેઝિકલી શું થાય છે, તો નોર્મલી શું થાય છે, તો જો પરફ્યુઝન પ્રેશર નોર્મલ હોય સિસ્ટેમિક સર્ક્યુલેશનમાં તો શું થશે, તો હાઇડ્રોસ્ટેટિક પ્રેશર બી અહીંયા પ્રોપર મેન્ટેન થશે. અને હાઇડ્રોસ્ટેટિક પ્રેશર અહીંયા પ્રોપર હશે તો શું થશે, અહીંથી ફ્લુઇડ ઉઝ આઉટ થશે, રાઈટ. અને વિથ વોટ, ન્યુટ્રિયન્ટ, O2 એન્ડ ઇમ્યુન કમ્પોનન્ટ, યુ કેન સે ફેટી એસિડ, હોર્મોન્સ, બ્લા બ્લા, જે બોડી ટિશ્યુને સર્વાઈવ થવા માટે રિક્વાયર્ડ છે. અને શું થશે બેઝિકલી, યસ, આ બાજુથી બેઝિકલી યસ ફ્લુઇડ છે એ શું થશે, કેપ્ચર્ડ થશે, રાઈટ. અને આમાં શું ઇન્ક્રીઝ હશે, CO2 એન્ડ વેસ્ટ મેટાબોલિક પ્રોડક્ટ. પણ એક વસ્તુ આમાં કોમન છે કે વોલ્યુમ વિચ ઇઝ શિફ્ટેડ ફ્રોમ વાસ્ક્યુલર કમ્પાર્ટમેન્ટ ટુ એક્સ્ટ્રાસેલ્યુલર એન્વાયરમેન્ટ, એન્ડ you can say volume of the fluid which is shifted from extracellular compartment to vascular compartment, both are same, right, normally.
પણ હવે બેઝિકલી શું થઈ ગયું, નાઉ કમ ટુ ધ પોઈન્ટ કે કઈ કન્ડિશન છે, શોક લાઇક કન્ડિશન છે. શોક લાઇક કન્ડિશનમાં શું થાય છે બેઝિકલી, તો ઓલરેડી પરફ્યુઝન પ્રેશર ડિક્રીઝ થયું છે, જેના કારણે હાઇડ્રોસ્ટેટિક પ્રેશર કેવું રહેશે ત્યાં, ડિક્રીઝ. એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? Yes. વેરી ગુડ. સો શું થશે, તો શિફ્ટિંગ ઓફ ધ ફ્લુઇડ ફ્રોમ વાસ્ક્યુલર કમ્પાર્ટમેન્ટ ટુ એક્સ્ટ્રા સેલ્યુલર કમ્પાર્ટમેન્ટ વિલ બી ડિક્રીઝ, રાઈટ. અને શું થશે બેઝિકલી, એક્સ્ટ્રા સેલ્યુલર અહીંયા ઓલરેડી થોડું નેગેટિવ કમ્પેર ટુ નોર્મલ ઓર અહીંયા નેગેટિવ પ્રેશર ક્રિએટ થયું છે, જેના કારણે એક્સ્ટ્રા સેલ્યુલર એન્વાયરમેન્ટમાંથી ફ્લુઇડ છે એ લિટલ બીટ એક્સ્ટ્રા અમાઉન્ટની અંદર ક્યાંથી ક્યાં જશે, એક્સ્ટ્રા સેલ્યુલર એન્વાયરમેન્ટમાંથી યુ કેન સે વાસ્ક્યુલર કમ્પાર્ટમેન્ટ, રાઈટ. ડન ડીલ છે. તો શું થશે, થોડું ફ્લુઇડ શિફ્ટ થશે વાસ્ક્યુલર કમ્પાર્ટમેન્ટમાં. આપણે ગણી ના શકીએ, લાખો કિલોમીટરની લેન્થની અંદર કેપિલરી બેડ છે, તો થોડું ફ્લુઇડ ત્યાંથી થશે. બેઝિકલી જે વોલ્યુમ થશે અલ્ટિમેટલી એ હેલ્પફુલ હશે. એમાં ડૂબતે કો તિનકે કા સહારા એ સહી નહીં, રાઈટ. તો અહીંયા ઓલરેડી બ્લડ વોલ્યુમ ઇન્ક્રીઝ કરવું છે, તો દેટ ઇઝ ધ વન મિકેનિઝમ ઓર દેટ ઇઝ યુ કેન સે શિફ્ટિંગ ઓફ ધ ફ્લુઇડ. તો આ વસ્તુને આપણે ડિટેલમાં ડિસ્કશન કરી, તેને અત્યારે એવી લગભગ આપણે ડિસ્કશન સારી એવી કરી દે, દેટ ઇઝ સફિશિયન્ટ. ઓકે, તો યુ કેન સે દેટ વોઝ કમ્પન્સેટેડ સ્ટેજ ઓફ ધ શોક ઓર યુ કેન સે નોન પ્રોગ્રેસિવ. તો શું થાય છે કે પેથોલોજીકલ કન્ડિશન દેટ ઇઝ બ્લીડિંગ, ઇન્ટર્નલ બ્લીડિંગ, એ છે બેઝિકલી બ્લડ વોલ્યુમ ડિક્રીઝ કરી રહી છે ડ્યુ ટુ ઇન્ટરનલ બ્લીડિંગ. પણ કમ્પન્સેટેડ મિકેનિઝમ છે ડ્યુ ટુ મેની મિકેનિઝમ લાઈક કાર્ડિયોસ્ટિમ્યુલન્ટ. મેઇન કઈ છે કમ્પન્સેટેડ સ્ટેજની અંદર તમે યાદ રાખજો કે ધીસ ઇઝ સ્ટેજ ઓફ શોક, સ્ટેજ 1. અને એની બેઝિકલી ડોમિનન્ટલી એક્શન કઈ છે, તો કાર્ડિયો સ્ટિમ્યુલેશન and you can say vasoconstriction. Am I making sense or not? Vasoconstriction mainly, right? બીજી તમે મૂકવી તો મૂકી શકો, ડોમિનન્ટલી આ બે છે. વેરી ગુડ. બાય ધેટ ટાઈમ શું થશે કે જો પ્રોપર ટ્રીટમેન્ટ મળી જશે, બ્લીડર સ્ટોપ થઈ જશે અને તમે ફ્લુઇડ્સ ટ્રાન્સફ્યુઝ કરો છો, તો બ્લડ છે તો બ્લડ ટ્રાન્સફ્યુઝ કરો છો અને પ્રોપર ઓક્સિજન થેરાપી મળે છે, તો દેર ઇઝ ચાન્સ કે પેશન્ટ વિલ સર્વાઈવ, રાઈટ. પણ સી આપણે એનાલોજી શું લીધી હતી કે પેશન્ટ વોઝ ઇન વેરી પેરીફરી એરિયા, રાઈટ, અને એ સિટીથી ખાસું દૂર છે અને સડન એક્સિડન્ટ થાય છે અને ઇન્ટરનલ બ્લીડિંગ સ્ટાર્ટ છે, બ્લીડિંગ ઇઝ ગોઈંગ ઓન, અને બાય ધેટ ટાઈમ એ શું he or she is passing through the stages of the shock. તો ફર્સ્ટ સ્ટેજમાંથી પાસ આઉટ ઓલમોસ્ટ થઈ ગયો છે. ફર્સ્ટ સ્ટેજ પોઈન્ટ ઓફ વ્યૂ કોઈને કઈ ક્વેરી છે? એન્ડ બાય ધ વે હું તમને પાછળથી કોરિલેટ કરીશ કે ઈચ એન્ડ એવરી પેથોલોજી સાથે અમુક ફિનોમેના છે એ સેમ રહે છે. તમારે આ રીતે જ પેથોલોજી વિચારવાની છે. દેટ વિલ ડિસ્કસ, રાઈટ? ઓકે, ફાઇન. નાઉ લેટ્સ ટોક ધ સ્ટેજ 2. આઈ થિંક કઈ અવાજ આવે છે? ઓકે, ફાઇન. Stage 2 and stage, what is the name of phase 2 of the shock? That is decompensated, or you can say progressive stage of the shock. તો બેઝિકલી આમાં શું થાય છે? તો યસ કે આપણે જોયું કે કમ્પન્સેટેડ સ્ટેજની અંદર બ્લડનું રીડિસ્ટ્રીબ્યુશન થાય છે. હેલો, રીડિસ્ટ્રીબ્યુશન એટલે શું? તો એવી સિસ્ટમ કે જ્યાં બ્લડ સપ્લાય એટલું બધું શું કહેવાય ઇમ્પોર્ટન્ટ નથી, ત્યાં બ્લડ સપ્લાય કટ ઓફ થાય છે. લાઈક જીઆઈ સિસ્ટમને, રિનલ સિસ્ટમને, યુ કેન સે ક્યુટેનિયસ સિસ્ટમને, ત્યાં બ્લડ સપ્લાય કેવું થશે? કટ ઓફ થાય છે. અને વાઇટલ્સ ઓર્ગન લાઈક હાર્ટ એન્ડ બ્રેનને શું થશે? બેઝિકલી બ્લડ સપ્લાય ત્યાંથી કટ ઓફ થાય છે, તો સેન્ટ્રલી ઇન્ક્રીઝ થશે, અને ઇન્ક્રીઝ થશે તો શું થશે? supply to the central nervous system, you can say coronary circulation will be increased, right? અને એ વાઇટલ છે, કારણ કે તમને ખબર છે કે હાર્ટ એટેક જો સ્ટોપ થશે તો શોક સાઈડમાં રહી જશે, રાઈટ? and it will end up in cardiogenic, not cardiogenic shock but sudden death, right? yeah. તો હવે જે ઓલરેડી લાંબા સમયથી ડ્યુ ટુ વેઝોકોન્સ્ટ્રિક્શન થવાના કારણે શું થશે? તો જે તે બોડી ટિશ્યુ છે, લાઈક જીઆઈ ટિશ્યુ છે, રિનલ ટિશ્યુ છે કે હિપેટિક ટિશ્યુ છે, દે આર અંડર સ્ટ્રેસ,
not necrosis. I mean, they will end up. They are demanding, they are like carving like that. Yes. તો શું કરી રહ્યા છે, એક લેવલ સુધી એ લોકો કમ્પન્સેટ કરશે, પણ હવે શું થશે, એ લોકો હવે સ્ટ્રાઇક પર ઉતરવાના કે ઓકે બહુ થયું. હા, અને બીજું ત્યાં સુધી કે અમને ત્યાં બી વાંધો નથી, પણ તમે બ્લીડિંગ તો સ્ટોપ કરતા નથી, રાઈટ? વી આર ગિવિંગ અવર બ્લડ બટ યુ આર લૂઝિંગ ધ બ્લડ. તો અલ્ટિમેટલી શું થશે, એ ઓલ ધ કમ્પન્સેટરી મિકેનિઝમ છે હવે શું થશે, એક્ઝોસ્ટેડ થશે, દે આર નાઉ ટાયર્ડ. અને હવે શું થશે, patient will go to the category of second stage, and that is decompensated, or you can say progressive stage of the shock. Okay, what will happen to the progressive stage of the shock? Yes, what should be ideally done? આપણે ટિપિકલ નથી શીખવું, આપણે લેટ્સ હેવ અ લોજિકલ ડિસ્કશન. એની શું થવું જોઈએ? I mean, by all this આવા ક્વેશ્ચન પૂછીને બાય ધ વે મને કોફી પીવાનો ટાઈમ મળી જાય છે. all this compensatory mechanism will be now, exhausted. So the reverse things will happen. What happened? This will stop. Shifting of fluid will stop. That reverse stress will be stop. And there will be vasodilation. So there will be hypotension. People will and then will be hypoperfusion to the cerebral cortex, to the renal system, to GI. Slowly and gradually all systems. That is, I think, predicted. આ સ્ટેજમાં બી પ્રિડિક્ટેડ જ છે ને, પણ વેરી ગુડ. યસ, કંઈ નવું? યસ મેમ. Hypoxia. So basically you are talking clinical sign and symptoms discussing, and we are talking from the molecular level. So I am interested in talking about molecular level. Yes. Yes ma'am. વાંચીને આવવાના બી પોતાના ગેરફાયદા કે ક્વેશ્ચન ત્યાં ડાયવર્ટ ના થાય. વેરી ગુડ. નાઉ ઓકે ફાઇન. સો compensatory mechanism are now exhausted. શું થશે બેઝિકલી? તો blood supply to the cerebral system is now, you can say, significantly શું થશે, બ્લીડિંગ સ્ટોપ થશે. તો નો ડાઉટ ઓલ બધી સિસ્ટમ છે એમની બ્લડ સપ્લાય કટ ઓફ કરીને સેક્રિફાઈસ કરીને ત્યાં બ્લડ સપ્લાય મેન્ટેન કરે છે, પણ બ્લીડિંગ ઇઝ ધેર. અ મોમેન્ટ વિલ કમ કે ભાઈ સેરેબ્રલ હાઇપોક્સિયા વિલ ઓલ્સો સ્ટાર્ટ. તો તમે જે કહ્યું એ પ્રમાણે ઇનિશિયલ સાઇન એન્ડ સિમ્પટમ્સ જોવા મળશે. ઇનિશિયલી ઇરિટેબિલિટી જોવા મળશે, અને પછી સિગ્નિફિકન્ટ સેરેબ્રલ કોર્ટેક્સ હાઇપોક્સિયા સ્ટાર્ટ થશે. ધેર વિલ પેશન્ટ વિલ ગો ઇન્ટુ યુ કેન સે પેશન્ટ વિલ બીકમ અનકોન્શિયસ, રાઈટ? પણ એ પહેલા શું થશે, તો શું થશે, ક્રોનિક હાઇપોક્સિયા થશે તો there is ચાન્સ કે વેઝોમોટર સેન્ટર છે એને બ્લડ સપ્લાય શું થશે, કટ ઓફ થશે. એમ આઈ મેકિંગ સેન્સ ઓર નો? તો શું થશે, there is હાઈ ચાન્સ કે વેઝોમોટર ડિસફંક્શન સ્ટાર્ટ થશે, or you can say vasomotor ischemia, hypoxia, or you can say infarction, whatever you term. But just કે vasomotor function dysfunction થશે તો શું થશે, તો vasomotor center mediated thoracolumbar outflow will be inhibited, right? ફર્સ્ટ આપણે વાત કરી છે એકદમ લોજિકલી જઈએ તો ફર્સ્ટ શું થાય છે, you can say vasomotor center dysfunction. Very good. Vasomotor center dysfunction થશે, શું થશે બેઝિકલી? તો yes, thoracolumbar outflow, that is sympathetic outflow mediated vasoconstriction will be, you can say, lost, or you can say decrease. તો શું થશે, વિનો કોન્સ્ટ્રિક્શન છે એ લોસ થશે ને શું થશે, વિનો ડાયલેશન થશે. લેટ્સ હેવ અ ડિસ્કશન. વિનો કોન્સ્ટ્રિક્શન ની જગ્યાએ વિનો ડાયલેશન થશે તો વિનસ રિટર્ન વિલ બી decrease, cardiac filling will be decrease, and diastolic volume will be decrease, preload decrease, contractility decrease, stroke volume decrease, cardiac output decrease. તો કમ્પન્સેટરી મિકેનિઝમ જે કાર્ડિયાક આઉટપુટ મેન્ટેન કરવા માટે કામ કરતી હતી એની રિસ્પોન્સિબિલિટીને નિભાવી, પણ એની એક લિમિટ હતી. જ્યાં એ લિમિટ એની પૂરી થઈ ત્યારે પેશન્ટ સેકન્ડ સ્ટેજમાં ગયો. એની અંદર શું થયું બેઝિકલી, તો વેઝોડાયલેટરી મિકેનિઝમ સ્ટાર્ટ થઈ ડ્યુ ટુ સમ પેથોલોજીકલ કન્ડિશન, રાઈટ? અને શું થયું, ફર્ધર ડિટોરિએશન થયું, બ્લડ પ્રેશર ફોલ થતું, તો ફર્ધર પ્રોગ્રેશન થયું એન્ડ ડિટોરિએશન. એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? વેરી ગુડ. શું થશે બેઝિકલી, તો યુ કેન સે
arterial dilation, decrease in afterload, decrease in total peripheral resistance, and decrease in diastolic blood pressure, right? So further blood pressure down થશે. Yes. બીજું શું થવું જોઈએ લોજિકલી? યસ, શું થશે? The circulation stop changes. હા, Perfusion during ઓકે, ધ પરફ્યુઝન પ્રેશર સિગ્નિફિકન્ટલી ફોલ થશે. તો યુ કેન સે ઓકે, એવું કહેવું હોય તો રાજ પોઈન્ટ ઓફ વ્યૂ તમારે વાત કરવું તો કિડની વિલ બી સિગ્નિફિકન્ટલી અંડર પરફ્યુઝ. અને શું થશે તમને કદાચ હું કેટેગરી સીમાં વાત કરીશ કે જે નેફ્રોન પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ છીએ, જે પ્રોક્સિમલ કોન્વોલ્યુટેડ ટ્યુબ્યુલર સેલ. યસ, શું હતું? So regarding the compensatory phase, Yes. that we are talking about internal bleeding. Hmm. Now, aneurysm is the kind of internal bleeding. In that we see the pressure is like ultimately SBP and diastolic blood pressure, like very much high extensively. All the aneurysms I think they cause very. એટલે આર યુ high ટોકિંગ blood અબાઉટ એન્યુરિઝમ ઓર રપ્ચર્ડ એન્યુરિઝમ? pressure. Ruptured aneurysm. રપ્ચર્ડ એન્યુરિઝમ બેઝિકલી ડિપેન્ડ કરશે કે કઈ જગ્યાથી એન્યુરિઝમ રપ્ચર થયું છે. માનો કે કોઈ એવોર્ટા હશે ને તો આ બધા ચાન્સ નહીં આવે, પેશન્ટ ડાયરેક્ટલી વિલ કોલેપ્સ એન્ડ ડેથ થઈ જશે patient. કારણ કે એ વખતે કમ્પન્સેટરી મિકેનિઝમ ચાન્સીસ બ્લડ વોલ્યુમ સિગ્નિફિકન્ટલી ફોલ થઈ જશે. ગમે તેટલું મિકેનિઝમ કરે કે વેઝોટોન કે વેઝોમોટર ટોન કે બ્લડ વોલ્યુમ ઇન્ક્રીઝ કરવાનો ચાન્સ જ નહીં મળે. કારણ કે એટલું બધું સિગ્નિફિકન્ટ બ્લીડિંગ હશે કે પેશન્ટ વિલ આ બધા સ્ટેજમાંથી એકદમ એકદમ થ્રુ આઉટ પસાર થઈ જશે. પેશન્ટ વિલ ડાય. Cerebral aneurysm like સેરેબ્રલ એન્યુરિઝમ ની અંદર મોસ્ટલી વાત કરીએ તો સેરેબ્રલ એન્યુરિઝમ ની અંદર બેરી એન્યુરિઝમ હોય છે, Berry. રાઈટ? અને બેરી એન્યુરિઝમ માનો કે રપ્ચર થાય છે તો બેઝિકલી એની અંદર સિગ્નિફિકન્ટ બ્લડ લોસ નથી હોતો, પણ શું થાય છે તો એટલી બધી ટાઈટ કેવિટી છે કે એની અંદર ના પ્લસ ચાલે ના માઇનસ ચાલે, એ મેન્ટેન પ્રમાણે ચાલે. તો શું થાય, સેરેબ્રલ હેમરેજ થવાના કારણે આઈસીપી સિગ્નિફિકન્ટલી રેઝ થઈ જાય છે. આઈસીપી રેઝ થવાના કારણે પછી શું થાય છે, ન્યુરોલોજીકલ એલિમેન્ટ સ્ટાર્ટ થાય છે. અને ડિપેન્ડ કે યસ કેટલું gets the more flow so that to prevent hypoxia and stuff. એટલે blood pressure વધી જાય છે. આમાં બેઝિકલી શું દેટ ઇઝ ન્યુરોલોજીકલ ડિસફંક્શન. શું થશે તો ઇન્ટેન્સ એન્ડ યુ કેન સે ઇન્ક્રેડિબલ સિમ્પેથેટિક આઉટફ્લો થશે. અને શું થશે, વેઝોમોટર ટોન ઇન્ક્રીઝ થશે, કાર્ડિયો સ્ટિમ્યુલેશન, બ્લડ પ્રેશર શૂટ અપ થશે, રાઈટ? So that is totally different mechanism by the way. Am I making sense or not? Very good. Okay, તો decompensated stage otherwise progressive stage ની અંદર basically શું થાય છે? Yes. ઓકે, રાસના થોડો સાઈડમાં રાખીએ. યુ કેન સે વેઝોમોટર સેન્ટર ઇન્હિબિટ થાય છે અને શું થઈ જાય કે વિનોમોટર ટોન છે ડિક્રીઝ થાય છે અને વેઝો ડાયલેશન આર્ટેરિયલ ડાયલેશન થાય છે, બ્લડ પ્રેશર ફર્ધર ફોલ થાય છે, રાઈટ? ઓકે, બ્લડ પ્રેશર ફર્ધર ફોલ થશે તો શું થશે, ફર્ધર ડિક્રીઝ ઇન કાર્ડિયાક આઉટપુટ, ફર્ધર ડિક્રીઝ ઇન બ્લડ પ્રેશર, ફર્ધર ડિક્રીઝ ઇન યુ કેન સે વોટ perfusion pressure, further hypoxia to the tissue. Am I making sense? Or now let's talk about the tissue. હવે બેઝિકલી શું થાય, આ બધા સેલમાં શું કમ્પન્સેટેડ સ્ટેજની અંદર તો ટીકડમ કરીને બ્લડ સપ્લાય મેન્ટેન થતો હતો, રાઈટ? હવે શું થયું, ફર્ધર હાઇપોક્સિયા થશે તો બ્લડ સપ્લાય શું થશે, કટ ઓફ થશે. તો યસ, ટિશ્યુ જે સેલ છે એને સર્વાઈવ થવા માટે ઓક્સિજનની રિક્વાયરમેન્ટ રહેશે, રાઈટ? એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? ઓકે, એ પહેલા બીજી કોન્સેપ્ટની વાત કરી લઈએ. આઈ વિલ રિક્વાયર્ડ યસ નોર્મલી શું હોય છે કે બોડી ટિશ્યુને બેઝિકલી ગ્લુકોઝ અવેલેબલ થાય છે. ગ્લુકોઝ છે એ ગ્લાયકોલાઇસિસની પ્રોસેસમાંથી શેમાં પાસ આઉટ થાય છે, પાયરુવિક એસિડ, રાઈટ? અને પાયરુવિક એસિડ છે એ સાઇટ્રિક એસિડ સાયકલ, અધરવાઇઝ આપણે જે કહીએ છીએ ક્રેબ્સ સાયકલમાંથી પસાર થાય છે. બેઝિકલી શું મળે છે, લોટ્સ ઓફ એટીપી, એડિનોસિન ટ્રાઇફોસ્ફેટ, ધેટ ઇઝ real energy molecule કે આપણા બોડી ટિશ્યુ each and every single cell can utilize that energy and can survive, right? તો એટલા માટે આપણે કહીએ છીએ કે એટીપી ની બહુ જ રિક્વાયરમેન્ટ છે. રિક્વાયરમેન્ટ કે એના વગર ચાલે જ નહીં, લાઈક ધેટ. તો બોડીને અધર સિંગલ ટિશ્યુને બી સર્વાઈવ થવું છે તો એટીપી જનરેટ કરવા પડશે. એનું ઇન્ડિવિજ્યુઅલ મેટાબોલિઝમ છે અને ઇન્ડિવિજ્યુઅલ યુ કેન સે એન્ઝાઇમ છે, પ્રોટીન છે, બધાને સર્વાઈવ થવું છે તો બેઝિકલી શું રિક્વાયરમેન્ટ રહેશે, એટીપી, રાઈટ? ઓકે, ગુડ. ઓકે, આના આપણે જરૂર નથી, રાઈટ?
Now patient is already entered into second stage, that is you can say decompensated or progressive stage of the shock. તો બેઝિકલી શું હોય છે, તો મેં હમણાં તમને ડિસ્કશન કર્યું પ્રમાણે, યસ સપોઝ ધીસ ઇઝ ધ સેલ, શું થાય છે, ગ્લુકોઝ અવેલેબલ થાય છે. ગ્લુકોઝ બેઝિકલી છે ગ્લાયકોલાઇસિસની પ્રોસેસ દ્વારા શું અવેલેબલ થાય છે, પાયરુવિક એસિડ, રાઈટ, પાયરુવિક એસિડ. હવે બે ઓપ્શન છે, જો પાયરુવિક એસિડ બેઝિકલી યસ એનું આગળની પ્રોસેસ બેઝિકલી બે પોસિબિલિટી છે કે ઇન ધ પ્રેઝન્સ ઓફ O2 or you can say in the absence of the O2. તો જે મેટાબોલિઝમ પ્રેઝન્સ ઓફ O2 થાય છે બેઝિકલી એને આપણે શું કહીએ છીએ, એરોબિક મેટાબોલિઝમ, રાઈટ. અને ઇન ધ એબ્સન્સ ઓફ ધ O2 that is એરોબિક મેટાબોલિઝમ. સ્પેલિંગ બરાબર છે, કઈ જગ્યાએ, અહીંયા ઓકે, લાઈક ધેટ, ઓકે ફાઇન. એરોબિક મેટાબોલિઝમ એન્ડ એનએરોબિક મેટાબોલિઝમ. તો બેઝિકલી યસ એરોબિક મેટાબોલિઝમમાં બેઝિકલી શું થાય છે, શું પ્રોડ્યુસ થાય છે, અલ્ટિમેટલી એટીપી, રાઈટ, ધેટ ઇઝ એનર્જી ફ્યુઅલ, રાઈટ. અને એનએરોબિક મેટાબોલિઝમ થાય છે બેઝિકલી શું પ્રોડ્યુસ થાય છે, ધેટ ઇઝ લેક્ટિક એસિડ. આ પેથોલોજી મેં ઓલરેડી જ્યારે સાર્સ કોવિડ ધેટ ઇઝ કોરોના પેથોલોજી મેં ડિસ્કશન કરી હતી ત્યારે કવરઅપ કરી લીધી, લેક્ટિક એસિડ. અને લીસ્ટ યુ કેન સે શું પ્રોડ્યુસ થાય છે, એટીપી, રાઈટ. તો સિગ્નિફિકન્ટલી શું પ્રોડ્યુસ થશે, લેક્ટિક એસિડ. હવે સી significantly hypoperfusion થશે તો O2 supply to the body tissue will be decrease. શું થશે, તો હવે મેટાબોલિઝમ શું થશે, મિક્સ મેટાબોલિઝમ થશે. તો O2 સપ્લાય ડિક્રીઝ થયો છે તો જે પ્રમાણમાં O2 છે એ પ્રમાણે એરોબિક મેટાબોલિઝમ સ્ટાર્ટ થશે, પણ સિગ્નિફિકન્ટ મેટાબોલિઝમ કેવું હશે, એનએરોબિક સ્ટાર્ટ થશે ઇન ધ એબ્સન્સ ઓફ ધ O2. અને અલ્ટિમેટલી શું થશે, તો ઇન ધ એબ્સન્સ ઓફ O2 જે એનએરોબિક મેટાબોલિઝમ થશે તો અલ્ટિમેટલી શું પ્રોડ્યુસ થશે, લેક્ટિક એસિડ. તો અલ્ટિમેટલી બ્લડ સર્ક્યુલેશન ની અંદર શેનું પ્રોડ્યુસ યુ કેન સે કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થશે, લેક્ટિક એસિડ. યસ હિયર લેક્ટિક એસિડ. વેરી ગુડ. Now let's discuss the basic function of the lactic acid. Okay, significant amount ની અંદર એસિડ ઇન્ક્રીઝ થશે બ્લડ ની અંદર તો શું થશે, that is metabolic acidosis. Yes, શું થશે, metabolic acidosis. We don't have space. Okay, હું જ્યાં જગ્યા મળશે ત્યાં લખતો રહીશ. તો yes, metabolic acidosis. Very good. બીજું શું થશે, તો there is chance કે yes હાઇપોપરફ્યુઝન થવાના કારણે સેરેબ્રલ રેસ્પિરેટરી માઇક્રોસર્ક્યુલેશન અને બ્લડ સપ્લાય ડિક્રીઝ થશે. તો O2 CO2 ગેસ ઓક્સિજન પ્રોસેસ બી ડિક્રીઝ થશે. તો હાઇપોવેન્ટિલેશન થશે અને હાઇપરકેપ્નિયા થશે, એમાં મેકિંગ થશે. એટલે શું થશે, તો બ્લડ CO2 લેવલ વિલ બી ઇન્ક્રીઝ, રાઈટ. બ્લડ CO2 લેવલ બી ઇન્ક્રીઝ. શું થશે, તો એક્સ્ટ્રા CO2 છે વોટર સાથે પ્રોસેસ કરશે અને શું બનાવશે, કાર્બોનિક એસિડ, ધેટ ઇઝ H2CO3. And this is once again what, acid, right, carbonic acid. And yes, elevated CO2. તો શું થશે, આ બધા એસિડ છે, લેક્ટિક એસિડ, કાર્બોનિક એસિડ છે, બેઝિકલી શું થશે, તો they will precipitate yes metabolic acidosis, right. તો yes fine. હવે શું થશે, લેક્ટિક એસિડ છે બેઝિકલી ઇટ એક્ટ્સ એઝ એ ફર્ધર આપણે બેઝિકલી તમે જોશો તો ફર્સ્ટ સ્ટેજની અંદર કઈ મિકેનિઝમ હતી, વેઝોકોન્સ્ટ્રિક્ટરી મિકેનિઝમ અથવા મશીનરી કેવી રીતે એક્ટિવેટેડ હતી. હવે તમે સેકન્ડ સ્ટેજની અંદર જો ધેટ ઇઝ ડીકમ્પન્સેટેડ સ્ટેજની અંદર વેઝો ડાયલેટરી મિકેનિઝમ છે એ ડોમિનેન્ટ થઈ રહી છે, રાઈટ. તો શું થાય, ફર્સ્ટ હતી મેં કહ્યું પ્રમાણે ઇન્હિબિશન ઓફ ધ વેઝોમોટર સેન્ટર અને શું થયું, વિનોડાયલેશન, આર્ટેરિયલ ડાયલેશન. હવે શું થયું, સિગ્નિફિકન્ટ લેક્ટિક એસિડ પ્રોડ્યુસ ડ્યુ ટુ એનેરોબિક મેટાબોલિઝમ.
અને શું થશે હવે લેક્ટિક એસિડોસિસ મીડિયેટેડ લેક્ટિક એસિડ ડઝ વોટ, તો લેક્ટિક એસિડ એક્ટ્સ એઝ અ વેઝોડાયલેટર. તો શું થશે ફર્ધર વિનોડાયલેશન, ફર્ધર આર્ટેરિયો ડાયલેશન થશે, રાઈટ. તો શું થશે ફર્ધર વિનોડાયલેશન થશે તો યસ આખી કહાની તમારી સામે છે. વિનોડાયલેશન થશે જો decrease in venous return, decrease cardiac filling, decrease endostolic volume, decrease preload, decrease contractility, decrease stroke volume, decrease cardiac output and decrease in systolic blood pressure. Same વસ્તુ lactic acid will work as a arterial dilator and it will decrease as well as diastolic blood pressure. તો શું થશે આ પ્રોસેસ ચાલુ રહેશે. શું થશે તો માનો કે વિનોડાયલેશન અને આર્ટેરિયો ડાયલેશન થયો તો અલ્ટિમેટલી શું થશે કાર્ડિયાક આઉટ વિલ બી ફોલ. તો શું થશે ફર્ધર ડિક્રીઝ ઇન પરફ્યુઝન પ્રેશર, ફર્ધર hypoxia to the tissue, further elevated production of the lactic acid and further lactic acid mediated further venodilation arterial line. તો શું થશે you can say vicious cycle, not only cycle, it is vicious cycle, it is going to kill the patient, right. તો શું થશે further venodilation. અહીંયા તમે જો કમ્પન્સેટરી સ્ટેજની અંદર એક હતું યુ કેન સે વેજો કોન્સ્ટ્રિક્ટરી મિકેનિઝમ જે બેઝિકલી બિલ્ડઅપ કરતું હતું ટેન્શન, અને બીજી હતી કાર્ડિયો સ્ટિમ્યુલેશન. તો આ શું થઈ ગઈ ગ્રેજ્યુઅલી એક્ઝોસ્ટ થઈ ગઈ વેજો કોન્સ્ટ્રિક્ટરી મિકેનિઝમ, ડોમિનન્ટ કઈ થઈ વેજો ડાયલેટરી. પણ ફર્સ્ટમાં કઈ હતી બીજી કાર્ડિયો સ્ટિમ્યુલેટરી. લેક્ટિક એસિડ ઓલ્સો એક્ટ્સ એઝ અ કાર્ડિયો સપ્રેસન્ટ, અધરવાઇઝ કાર્ડિયો ડિપ્રેસન્ટ. અને શું થશે તો બેઝિકલી કાર્ડિયાક માયોકાર્ડિયલ સેલને ડિપ્રેસ કરે છે, સપ્રેસ કરે છે અને એની કોન્ટ્રાક્ટિલિટી સપ્રેસ કરે છે, જેના કારણે શું થશે તો લેક્ટિક એસિડ મીડિયેટેડ કોન્ટ્રાક્ટિલિટી ડિક્રીઝ થશે. તો શું થશે અલ્ટિમેટલી સ્ટ્રોક, ફર્ધર ડિક્રીઝ ઇન સ્ટ્રોક વોલ્યુમ, રાઈટ. ફર્ધર ડિક્રીઝ ઇન સ્ટ્રોક વોલ્યુમ. તો શું થશે ફર્ધર ડિક્રીઝ ઇન સ્ટ્રોક વોલ્યુમ એન્ડ કાર્ડિયાક આઉટપુટ ડિક્રીઝ, ફર્ધર ડિક્રીઝ ઇન સિસ્ટોલિક એઝ વેલ એઝ ડાયસ્ટોલિક બ્લડ પ્રેશર, ફર્ધર ડિક્રીઝ ઇન પરફ્યુઝન પ્રેશર, further aggravated anaerobic metabolism, aggravated production of the lactic acid, further lactic acid mediated further venodilation, arterial dilation, further decrease in blood pressure, further decrease in perfusion pressure, further lactic acid vasodilation, venodilation, arterial dilation, right. Now vicious cycle is going to kill you, by the way, right. Is it making sense or not? ઓકે હવે બેઝિકલી શું થશે યસ ધીસ ઇઝ વોટ સપોઝ હું કોઈ એક જ જગ્યાથી બતાવું છું. યસ ઓકે ફાઇન. ધીસ ઇઝ એન્ડોથેલિયલ લાઇનિંગ. સ્ટોરી રૂપે યાદ રાખશો તો વાંધો નહીં આવે, ઇઝ રહેશે. સમજી જઈએ ને હા તો વાંધો નથી આવતો. તમે મેડિકલ ભણ્યો તો નથી સમજ, પણ સમજવું પડે. યસ મારાથી તમને એવું લાગે કે હું નથી સમજાવી શકતો તો મારે બીજી કદાચ કન્વીનિયર છે, હી ઇઝ બેસ્ટ એક્સપ્લેનર, બહુ સારી રીતે સમજાવે છે. શું કહેવું વિકાસભાઈ? મારે કઈ નહીં. Okay, fine. What is happening? So there is a lot of hemodynamic stress happening in the vascular compartment. Am I making sense or not? Yes. તો શું થશે તો due to significant blood loss, due to increase in acid and increase in carbon dioxide and like in altered biochemistry શું કરે છે basically it undue injured the endothelial lining. શું થાય છે તો under the hemodynamic stress basically શું થાય છે endothelial lining injured થાય છે. healthy individual endothelial cells છે basically it prevent the coagulation, they act as a you can say yes anti-thrombotic agent, right. એવું કહી શકાય. પણ ઇન્જર્ડ થવાના કારણે બેઝિકલી શું થાય છે તો એ ઇન્જર્ડ અને અનડ્યુ સ્ટ્રેસના કારણે જે ઇન્જર્ડ થાય છે એન્ડોથેલિયલ લાઇનિંગ એ પેથોલોજી શું થઈ જાય છે તો જે બેઝિકલી એન્ટી થ્રોમ્બોટિક હતી અથવા એન્ટી કોગ્યુલન્ટ પ્રોપર્ટીથી ઓલ્ટર થઈ જાય, દે બીકમ હાઈલી થ્રોમ્બોજેનિક થઈ જાય છે. બેઝિકલી શું થાય છે તો ધેર ઇઝ ચાન્સ. ઓકે હું માઇક્રો સર્ક્યુલેશનમાં બતાવું. સપોઝ ધીઝ આર ધ ઇન્ડિવિજ્યુઅલ માઇક્રો સર્ક્યુલેશન અને આ એની એન્ડોથેલિયલ લાઇનિંગ છે, રાઈટ. સપોઝ કાઇન્ડલી ફોકસ હિયર.
હવે શું થશે તો હાઈલી થ્રોમ્બોજેનિક એન્ડોથેલિયલ લાઇનિંગ હાઈલી થ્રોમ્બોજેનિક થઈ જશે. શું થશે તો પ્લેટલેટ વિલ કમ એન્ડ સ્ટીક અપ ધેર. શું થશે હાઈલી થ્રોમ્બોજેનિક સરફેસ છે એ બેઝિકલી શું કરશે પ્લેટલેટને એટ્રેક્ટ કરશે અને પ્લેટલેટ એગ્રીગેશન સ્ટાર્ટ થશે રાઈટ. પ્લેટલેટ એગ્રીગેશન થશે તો શું થશે બેઝિકલી ધેર ઇઝ ચાન્સ કે ફોર્મેશન ઓફ ધ ક્લોટ માઇક્રો સર્ક્યુલેશન ની અંદર માઇક્રો ક્લોટ ફોર્મેશન સ્ટાર્ટ થશે. તો શું લાગે છે કે નોર્મલી જે બ્લડ છે એ એકદમ ફ્લો સાથે અને પ્રોપર વિસ્કોસિટી સાથે જે સર્ક્યુલેટરી સિસ્ટમની અંદર ફ્લો થતું હતું, હવે બહુ બધી માઇક્રો સર્ક્યુલેટરી સિસ્ટમની અંદર આ પ્રકારના મલ્ટી અધરવાઇઝ માઇક્રો ક્લોટ ફોર્મેશન થવાના કારણે જે કોગ્યુલોપેથી પ્રોડ્યુસ થયું જેના કારણે બ્લડ પ્રોપરલી ફ્લો કરી શકશે નહીં કરી શકે. બ્લડ વિલ બીકમ લિટલ બીટ વિસ્કસ અને વેલોસિટી બી ડિક્રીઝ થશે. તો ડિક્રીઝ થશે તો you can say delivery of the oxygen to the tissue will be decreased and so the further deterioration start થશે right. બીજું શું થશે થ્રોમ્બોસિસ થવાના કારણે this is what this is coagulation. hello yes coagulation આના કહીએ છીએ આપણે disseminated intravascular coagulopathy. શું કહીએ છીએ આપણે Yes. DIC disseminated intravascular coagulation otherwise coagulopathy રાઈટ. અને તમે જોશો કોઈ પણ એવી પેથોલોજી હોય કે જે ક્રોનિક હોય સિવિયર હોય જેના કારણે હિમોડાયનેમિક સ્ટ્રેસ અધરવાઇઝ વાસ્ક્યુલર સિસ્ટમ અનડ્યુ ઇન્જર્ડ થતી હશે ધેર ઇઝ ચાન્સ કે ડીઆઈસી પ્રોડ્યુસ થશે. એવું કોઈ પણ લઈ લો લાઈક પ્રેગ્નન્સીની અંદર બી બેઝિકલી શું થતું તો સખત હિમોડાયનેમિક સ્ટ્રેસ હોય છે અને તમે પેશન્ટને જોયા છે કે પેશન્ટ ડીઆઈસીમાં જતા હોય છે. બહુ કોમ્પ્લિકેટેડ રેર જોવા મળતો પણ જો એની પેથોલોજી એની મિકેનિઝમ કે જેની અંદર સિવિયર અને અનડ્યુ હિમોડાયનેમિક સ્ટ્રેસ રહેશે તો ધેર ઇઝ ચાન્સ કે એન્ડોથેલિયલ લાઇનિંગ ઇન્જર્ડ થઈને થ્રોમ્બોજેનિક બનશે અને ધેર ઇઝ ચાન્સ કે ઇટ વિલ પ્રેસિપિટેટ ધ ડીઆઈસી. તો ડીઆઈસી ઘણીવાર આપણે નામ સાંભળ્યા હોય છે પણ શું હોય છે આપણને ખબર નથી હોતી રાઈટ. હવે અનડ્યુ હિમોડાયનેમિક સ્ટ્રેસ રહેશે તો ધેર ઇઝ ચાન્સ કે એન્ડોથેલિયલ લાઇનિંગ ઇન્જર્ડ થઈને થ્રોમ્બોજેનિક બનશે અને ધેર ઇઝ ચાન્સ કે ઇટ વિલ પ્રેસિપિટેટ ધ ડીઆઈસી. તો ડીઆઈસી ઘણીવાર આપણે નામ સાંભળ્યા હોય છે પણ શું હોય છે આપણને ખબર નથી હોતી રાઈટ. આ વસ્તુ હજુ આપણે સેપ્ટિક શોકમાં ડિસ્કશન થોડું ડિટેલિંગમાં કરીશું. અત્યારે જસ્ટ બેઝિક વાત કરીએ છીએ રાઈટ. પછી આપણે થ્રોમ્બો બેઝિકલી કોગ્યુલેશનના બાયોમાર્કર જોડાવતા હોય છે જોતા હોય છે સાહેબ બહુ જોતા હોય છે. હા ડી ડાયમો લાઈક ધેટ રાઈટ. વેરી ગુડ. બીજું સો ક્લિયર છે બેઝિકલી ડીઆઈસી ની મિકેનિઝમ. વેરી ગુડ. બીજું શું થાય છે તો ઇન્જર્ડ એન્ડોથેલિયલ છે બેઝિકલી શું કરે છે તો they produce excessive nitric oxide પ્રોડ્યુસ કરે છે. શું કરે છે નાઇટ્રિક ઓક્સાઇડ. નાઇટ્રિક ઓક્સાઇડ બેઝિકલી acts as a vasodilator. શું થશે અનડ્યુ હિમોડાયનેમિક સ્ટ્રેસના કારણે ઇન્જર્ડ એન્ડોથેલિયલ લાઇનિંગ છે બેઝિકલી નાઇટ્રિક ઓક્સાઇડ પ્રોડ્યુસ કરે છે. નાઇટ્રિક ઓક્સાઇડ એક્ટ્સ એઝ અ વેઝોડાયલેટર. તો નાઇટ્રિક ઓક્સાઇડ લીડ્સ વિનોડાયલેશન આર્ટિરિયોલ ડાયલેશન. તો વિનોડાયલેશન ડિક્રીઝ વિનસ રિટર્ન ડિક્રીઝ કાર્ડિયાક ફિલિંગ ડિક્રીઝ એન્ડાસ્ટોલિક વોલ્યુમ ડિક્રીઝ પ્રીલોડ ડિક્રીઝ કોન્ટ્રાક્ટિલિટી ડિક્રીઝ સ્ટ્રોક વોલ્યુમ ડિક્રીઝ કાર્ડિયાક આઉટપુટ અલ્ટિમેટલી ડિક્રીઝ ઇન ફર્ધર ડિક્રીઝ ઇન સિસ્ટોલિક બ્લડ પ્રેશર. અને મેં કહ્યું પ્રમાણે વિશિયસ સાયકલ તો શરૂ જ છે રાઈટ. નાઇટ્રિક ઓક્સાઇડ ફર્ધર ઇટ ઓલ્સો એક્ટ એઝ અ કાર્ડિયો ડિપ્રેશર. અને શું થાય છે કાર્ડિયો ઇન્હિબિશન અને યુ કેન સે વેઝો ડાયલેશન થવાના કારણે અલ્ટિમેટલી શું થશે કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ કોલેપ્સ થશે રાઈટ. તો તમે જોશો કે સ્ટેજ 2 ની અંદર બેઝિકલી કઈ મિકેનિઝમ ડોમિનન્ટ થઈ જાય છે તો યસ ઓકે સ્ટેજ 1 એન્ડ સ્ટેજ 2. સ્ટેજ 2 ની અંદર કાર્ડિયો ઇન્હિબિશન and you can say vasodilation. કમ્પન્સેટરી મિકેનિઝમ છે કાર્ડિયો સ્ટિમ્યુલેશન અને વેઝો કોન્સ્ટ્રિક્શન નું કામ કરે છે. જ્યારે સ્ટેજ 2 ની અંદર ડીકમ્પન્સેટેડ મિકેનિઝમ જે એક્ઝોસ્ટેટ થવાના કારણે અલ્ટિમેટલી કાર્ડિયો ઇન્હિબિટરી અને વેઝોડાયલેટરી સિસ્ટમ છે ડોમિનન્ટ થઈ જાય છે અને કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમને કોલેપ્સ કરવાનું સ્ટાર્ટ કરી દે છે. ક્લિયર છે? વેરી ગુડ. ફર્ધર શું થઈ શકશે? યસ
Anything else we are missing? ઓકે, બાય ધેટ ટાઈમ બીજું શું થઈ શકશે કે આટલું બધું એનેરોબિક મેટાબોલિઝમ સ્ટાર્ટ થવાના કારણે ડિફરન્ટ બોડી ટિશ્યુ છે જે ઓલરેડી અંડર પરફ્યુઝ હતા, હાઇપોક્સિક હતા, શું થશે? there will be you can say ischemia or infarction, you can say necrosis will start, right? માનો કે અત્યારે આપણે સેકન્ડ સ્ટેજની વાત કરીએ, થર્ડ સ્ટેજની આપણે થર્ડ સ્ટેજની પછી વાત કરીએ, અત્યારે કંઈ વાંધો નથી, એ સ્ટેજ પછી વાત કરીએ છીએ. પણ યસ, તો સેકન્ડ સ્ટેજની અંદર બેઝિકલી શું થાય છે? તો યસ, વેઝોમોટર સેન્ટર ઇન્હિબિશન, ધેન આફ્ટર ડિક્રીઝ પરફ્યુઝન પ્રેશર, વેઝોમોટર સેન્ટર થાય છે, અલ્ટિમેટલી વેઝો ડાયલેશન થાય છે, તેથી ફર્ધર ફર્ધર પરફ્યુઝન પ્રેશર ડિક્રીઝ થવાના કારણે એનેરોબિક મેટાબોલિઝમ સ્ટાર્ટ થાય છે, જેના કારણે શું છે? લેક્ટિક એસિડોસિસ થાય છે, રાઈટ? મેટાબોલિક લેક્ટિક એસિડોસિસ થવાના કારણે ફર્ધર વેઝો કોન્સ્ટ્રિક્શન અને કાર્ડિયો ઇનિબિશન થાય છે. અનડ્યુ યુ કેન સે હિમોડાયનેમિક સ્ટ્રેસના કારણે ડીઆઈસી પ્રેસિપિટેટ થાય છે, રાઈટ? થવાના ચાન્સીસ હાઈ રહે છે, રાઈટ? બીજું શું થાય છે? નાઇટ્રિક ઓક્સાઇડ, અને જેના કારણે માઇક્રો સર્ક્યુલેશન છે એ વેરી ગુડ શું કહેવાય બ્લડ સર્ક્યુલેટરી સિસ્ટમ તરીકે બિહેવ નથી કરતા, દે આર કન્જેસ્ટેડ. એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? તો શું થશે બેઝિકલી? તો બ્લડ સર્ક્યુલેશન વિલ બી યુ કેન સે ડિક્રીઝ, જેના કારણે ડિલિવરી ઓફ ધ ન્યુટ્રિયન્ટ ઓક્સિજન ટુ ધ ટીસ્યુ વિલ બી ઓલ્સો ડિક્રીઝ. Yes, nitric oxide mediated further venodilation, arterial dilation, further blood pressure fall થશે. Yes, cardio inhibition થશે, further patient will go progressive stage of the shock, right? Okay. Anything else we are missing? Sir, endothelial cells shrink થઈને gapમાં Okay, got it. Okay. સો ધીસ ઇઝ ધ વાસ્ક્યુલર રિપ્રેઝેન્ટેટિવ વાસ્ક્યુલર કમ્પાર્ટમેન્ટ હું અહીંયા ડ્રો કરું છું. ઓકે, આપણી જોડે જગ્યા છે, કઈ વાંધો નહીં. સી સિગ્નિફિકન્ટ યુ કેન સી હિમોડાયનેમિક સ્ટ્રેસના કારણે શું થાય છે? તો એન્ડોથેલિયલ લાઇનિંગ ઇન્જર્ડ થાય છે, એને એક્સપોઝ થઈ જાય છે, હાઈલી થ્રોમ્બોજેનિક થાય છે. બીજું શું થાય છે? તો એન્ડોથેલિયલ સેલ છે બેઝિકલી શ્રંકન થઈ જાય, તે શ્રિંક, અને શ્રિંક થવાના કારણે શું થાય છે? જે ટાઇટલી એકબીજા સાથે હોલ્ડ થયેલા છે એન્ડોથેલિયલ સેલ, એ બેઝિકલી શું થાય છે? તો એકબીજા સાથે ગેપ જનરેટ કરે છે, લાઈક ધીસ ઇઝ શ્રંકન એન્ડોથેલિયમ. એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? અને શ્રંકન એન્ડોથેલિયમના કારણે શું થશે? તો ઇન્ટર એન્ડોથેલિયલ ગેપ જનરેટ થશે. ઓકે, કાઇન્ડલી ફોકસ હિયર. This is normal endothelial lining, right? And due to you can say undue hemodynamic stress, this is shrink થયેલા endothelial lining છે, right? જેના કારણે શું થશે? જે વાસ્ક્યુલર કમ્પાર્ટમેન્ટમાં બ્લડ છે, એ બ્લડનો જે વોટર કમ્પોનન્ટ છે, ઇન્ટર એન્ડોથેલિયલ ગેપ જનરેટ થવાના કારણે ફ્લુડ શું થશે? અહીંથી ઉઝ આઉટ થઈ જશે, અને સિગ્નિફિકન્ટ વોલ્યુમ સાથે ઇન્ટ્રાવાસ્ક્યુલર ફ્લુઇડ છે બેઝિકલી એક્સ્ટ્રા સેલ્યુલર કમ્પાર્ટમેન્ટમાં જતું, અથવા યુ કેન સે ઇન્ટરસિસ્ટમની અંદર શિફ્ટ થઈ જશે, જેના કારણે શું થશે? ફર્ધર ડિક્રીઝ ઇન બ્લડ વોલ્યુમ, અને બ્લડ વોલ્યુમ ડિક્રીઝ થશે તો ફર્ધર શું થશે? બ્લડ પ્રેશર ફોલ થશે, રાઈટ? તો ધીસ ઇઝ વન મિકેનિઝમ. ગુડ. તો ધીસ ઇઝ વોટ ડ્યુ ટુ હેમોડાયનેમિક સ્ટ્રેસ, ઇન્ટર એન્ડોથેલિયલ ગેપ જનરેટ થવાના કારણે ફર્ધર. ઓકે, આ જ વસ્તુ શું થશે? માનો કે રેસ્પિરેટરી માઇક્રો સર્ક્યુલેશનમાં આ જ વસ્તુ થશે, સેમ વસ્તુ દરેક જગ્યાએ થશે. તો લંગ્સની અંદર સિગ્નિફિકન્ટ એમાઉન્ટની અંદર ફ્લુઇડ ઉઝ આઉટ થવાના કારણે શું થઈ જશે? તો લંગ્સ વિલ બીકમ યુ કેન સે હેવી એન્ડ બોગી, અને શું થશે? રેસ્પિરેશન વિલ બીકમ વેરી ટફ, અને દેટ ઇઝ મોમેન્ટ કે તમે જોશો કે આ પ્રકારના પેશન્ટ છે એ કઈ કન્ડિશનમાં જતા હોય છે? ARDS, એક્યુટ રેસ્પિરેટરી ડિસ્ટ્રેસ સિન્ડ્રોમ, કે જેની અંદર રેસ્પિરેટરી સિસ્ટમ શું થઈ જાય છે? ઇટ ઇઝ નાઉ ટાયર્ડ ડ્યુ ટુ અનડ્યુ હિમોડાયનેમિક સ્ટ્રેસ. શું થઈ જાય? માઇક્રો સર્ક્યુલેશનમાંથી ફ્લુઇડ ઉઝ આઉટ થશે, અને એલ્વ્યુલાઈ વિલ બીકમ ફૂલ ઓફ ફ્લુઇડ. તો સરફેસ જે ફ્રી સરફેસ મળવી જોઈએ O2 CO2 ગેસ એક્સચેન્જ પ્રોસેસ માટે મળશે ને, પેશન્ટ શું થશે? રેસ્પિરેટરી ફેલ્યોર થશે, દેટ ઇઝ એક્યુટ રેસ્પિરેટરી ડિસ્ટ્રેસ સિન્ડ્રોમ, રાઈટ? આ બધું તમને મોસ્ટલી બધા કોરોનાના પેથોલોજીમાં બી તમે જોયું છે, રાઈટ? આ બધું જોવા મળતું છે.
DIC ને ERDS બધું કોમન હતું. આપણી જોડે એનેસ્થેસિયોલોજીસ્ટ સાહેબ બી બેઠા છે, રાઈટ. ફર્ધર કોઈ ગાઈડલાઈન જોઈતી હશે યુ કેન કન્સલ્ટ પર્સનલી. બાય ધ વે ઓનલાઈન ડોક્ટરથી બી જોઈએ કયા એનેસ્થેટિક સાહેબ આપણને અહીંયા શીખવાડે છે બાય ધ વે. તો આ શું સાચું વસ્તુ કહેતા નહીં ને તો પછી એમને એવું થાય કે તમારે Okay. Anything else we are missing in the stage 2? Done deal? Sorry. You asked, right? તો તમે મેં તમને ઓફર કરી કે યુ કેન કમ હિયર. આઈ વિલ ટેક અ ઓપોર્ચ્યુનિટી ટુ સિટ ધેર. કંઈ બાકી હોય એટલું તો કહી શકો ને. ના ફાઇન. આઈ ડોન્ટ થિંક સો કે કંઈક બાકી છે. That is done deal. Okay, that is decompensated stage or you can say progressive stage of the shock. Any question, any query you want? તમને હશે જ. Yes. So this causes pulmonary and generalized edema as well. Very good. Yes. The fourth situation, right? Yes. બધી જ કેવિટીની અંદર તમને ફ્લુઇડ એક્યુમ્યુલેશન થશે, લાઈક યુ કેન સે પેરિકાર્ડિયલ ફ્લુઇડ હશે, યસ પ્લુરલ ઇફ્યુઝન હશે, પેરિટોનિયલની અંદર પલ્મોનરી એડીમા હશે, દેન યુ કેન સે યસ accumulation of the fluid in the peritoneal cavity, that is ascites હશે. જેટલી બી Dealing with ascites, right? જેટલી હા we have already discussed and I think we discussed the cause also, that is decrease hydro that will discuss. વાંધો નહીં, મને અત્યારે મિસ થયેલું છે કન્ડિશન. ઓકે ડન ડીલ છે. તો જો તમારી સ્ટેજ ઓકે અત્યાર સુધી શું થયું, તો ડ્યુ ટુ ઇન્ટરનલ બ્લીડિંગ બ્લડ વોલ્યુમ ડિક્રીઝ થતું હતું, તો તરત જ શું થયું, તમારી કમ્પન્સેટરી મિકેનિઝમ સિસ્ટમ એક્ટિવેટેડ થઈ અને જે તે પરિસ્થિતિમાં છો એ જ પરિસ્થિતિમાં રાખ્યા અને પ્રોગ્રેશન તમારી શોકની કન્ડિશનને આગળ પ્રોગ્રેસ થવા દીધી નહીં. કેમ? તો બ્લડ લોસ થતો હતો પણ એવી સિસ્ટમ જે બ્લડ વોલ્યુમ ઇન્ક્રીઝ કરે અને વેઝોમોટર સેન્ટર અધરવાઇઝ વેઝોટોન મેન્ટેન કરે પ્લસ કાર્ડિયો સ્ટિમ્યુલેશન કરે, એ બધી સિસ્ટમ એક્ટિવેટેડ થઈ ગઈ, રાઈટ. And that was sympathetic adrenergic system, renin angiotensin aldosterone system, then antidiuretic hormone, then you can say what was the another mechanism, fluid shifting mechanism, reverse stress relaxation of the you can say circulatory system. આ બધાના કારણે અલ્ટિમેટલી તમારે પેશન્ટ ડિટોરિએટ ના થાય, પણ એક લેવલ સુધી આ કમ્પન્સેટરી સિસ્ટમે હેલ્પ કરી, પણ પછી ટિશ્યુને ઓક્સિજન ડિમાન્ડ ભયંકર ડ્રાસ્ટિકલી ડિક્રીઝ થઈને એમનો પાવર, એમની એનર્જી લોસ થઈ, પછી શું થશે, પેશન્ટ વિલ ગો ઇન્ટુ કેટેગરી ઓફ સ્ટેજ 2, that is progressive stage of shock, you can say decompensated stage ની અંદર બેઝિકલી શું થાય છે, તો ફર્ધર હાઇપોક્સિયા શું કરે છે બેઝિકલી, તો સ્ટોરીના રૂપે યાદ રાખીશું તો વેઝોમોટર સેન્ટર ઇનિબિશન થવાના કારણે સિમ્પેથેટિક ઇનિબિશન થાય છે. ફર્ધર યુ કેન સે વેઝોડાયલેશન થશે અને કાર્ડિયાક સિમ્પેથેટિક નર્વ ઇનિબિશન થવાના કારણે કાર્ડિયો ઇનિબિશન અપ ટુ સમ ડિગ્રી થશે, રાઈટ. પછી શું થશે, પરફ્યુઝન પ્રેશર ડિક્રીઝ થાય છે અને એરોબિક મેટાબોલિઝમ જગ્યા કોણ લે છે, એનએરોબિક મેટાબોલિઝમ, રાઈટ. અને બેઝિકલી શું થાય છે, તો સિગ્નિફિકન્ટ પ્રોડક્શન ઓફ ધ લેક્ટિક એસિડ. બીજું કાર્બન ડાયોક્સાઇડ છે એ વોટર સાથે રિએક્ટ કરીને કાર્બોનિક એસિડ બનાવે છે, કાર્બન ડાયોક્સાઇડ એલિવેટ થાય છે. આ બધા એસિડ કમ્પોનન્ટ વધવાના કારણે મેટાબોલિક એસિડોસિસ પ્રેસિપિટેટ થાય છે. એનો યુઝ આપણે કરીએ છીએ સ્ટેજ 3 ની અંદર. ફર્ધર શું થાય, વિશિયસ સાયકલ ચાલુ થાય છે, રાઈટ. વિશિયસ સાયકલ શું, તો એક મોમેન્ટ છે કે એક હાઇપોટેન્શન થવાના કારણે હાઇપોપરફ્યુઝન થશે અને ફર્ધર લેક્ટિક એસિડ એક્ટ્સ એઝ અ વેઝોડાયલેટરી ડાયલેટર એન્ડ કાર્ડિયો ડિપ્રેસર, અને અલ્ટિમેટલી શું થઈ જાય છે, ફર્ધર ડિટોરિએશન થાય છે. અનડ્યુ ઇન્જર્ડ એન્ડોથેલિયમ લાઇનિંગ છે બેઝિકલી શું કરે છે, બેઝિકલી નાઇટ્રિક ઓક્સાઇડ પ્રોડ્યુસ કરે છે અને નાઇટ્રિક ઓક્સાઇડ બેઝિકલી એક્ટ્સ એઝ અ વેઝોડાયલેટર એન્ડ કાર્ડિયો ઇન્હિબિટર, અને ફર્ધર કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ કોલેપ્સ થાય છે. યસ, માઇક્રોસર્ક્યુલેશનની અંદર ઇન્જર્ડ એન્ડોથેલિયમ છે થ્રોમ્બોજેનિક બને છે અને સાથે પ્લેટલેટ એગ્રીગેશન થાય છે અને માઇક્રો ક્લોટ ફોર્મેશન થવાનું સ્ટાર્ટ થાય છે, જેને આપણે કહીએ છીએ ડિસેમિનેટેડ ઇન્ટ્રાવાસ્ક્યુલર કોગ્યુલેશન, રાઈટ. ધેન આફ્ટર યસ વોટ એલ્સ, આપણે એનીથિંગ એલ્સ વી આર મિસિંગ, ડન ડીલ છે. તો આપણે સ્ટેજ 3, that is refractory or you can say irreversible stage of the shock. ઓકે, કોઈ મને કહેશે કે શું આઈડિયલી શું એવું થશે કે યુ કેન સે ઇરિવર્સિબલ
એ સ્ટેજનું નામ આપેલું છે ઇરિવર્સિબલ સ્ટેજ ઓર યુ કેન સે રિફ્રેક્ટરી સ્ટેજ ઓફ ધ શોક. શું થશે? તમારું સેરેબ્રલ કોર્ટેક્સ જો હાઇપોક્સિક ના થયું હોય તો તમે થોડું લોજિકલી વિચારી મને જવાબ આપો. યસ. Let's take an example of pulmonary system. If the edema goes on and on and on, then patient goes through effusion and there is significant hypoxia, and due to that there is hypoxemia, and then there is necrosis of the multiple tissues. Got it. And patient goes in ARDS. Then it's hard for him to breathe, and ultimately patient goes on BiPAP and venti and then death. That's the refractory period. એ સ્ટેજ આઈ થિંક સેકન્ડ સ્ટેજમાં આવી ગયું છે, રાઈટ? તમે જે That મોસ્ટલી is refractory. You can't reverse it. નહીં, એવું શું થશે? ઓકે, Medical management you can't reverse. let me admit the statement. By the way, at the end of the second stage કે આટલું થઈ ગયું છે, ફર્ધર પેશન્ટ ડિટોરિએશન થયું છે, એનારોબિક મેટાબોલિઝમ સ્ટાર્ટ થયું, આ મોમેન્ટે જો પેશન્ટને પ્રોપર વર્લ્ડ ક્લાસ ટ્રીટમેન્ટ મળી જાય, લાઈક પ્રોપર ફ્લુઇડ ઇન્ફ્યુઝન, અધરવાઇઝ બ્લડ લોસ ટુ ધ બ્લડ, પ્રોપર ઓક્સિજન, જો સેપ્ટિક છે સેપ્ટિક કોમ્પોનન્ટ નથી, અહીંયા પર્ટિક્યુલર બ્લડ લોસ છે, તો ફ્લુઇડ, કોલોઇડલ ફ્લુઇડ, બ્લડ, યુ કેન સે પ્રોપર ઓક્સિજન, રાઈટ? So there is chance that patient will survive. There is still chance there are there that patient will survive. It is given best treatment, right? Sorry, it is he or she. પણ હવે પછી એવું શું થવાનું છે કે એની અંદર જો વર્લ્ડ ક્લાસ ટ્રીટમેન્ટ બી મળે તો પેશન્ટ છે બેઝિકલી એ રિસ્પોન્ડ નથી કરવાનો. ઇટ ઇઝ શ્યોર યોર ડોક્ટર વિલ યોર ઇન્ટેલિજન્ટ ડોક્ટર વિલ કન્સલ્ટ યુ પર્સનલી એઝ એ or relatives, so sorry we are no more going to save the patient. Cerebral cortex માં hypoxia થાય એટલે necrosis થાય. Sorry? Cerebral cortex માં hypoxia ના કારણે tissue necrosis થાય. તો પેશન્ટ કોમામાં જશે, સેરેબ્રલ ડેમેજ છે, સેરેબ્રલ ઇન્ફાર્ક્શન થશે. So sometimes it's not reversible. So patient will remain in coma. He or she will not die. So what about pulmonary system? એમાં તો જતું જ રહેશે. હા. પછી renal failure and cardiac failure, persistent hypotension, persistent hypoxia, waste products like create વધી જાય, urea વધી જાય. હજી થોડા મોલેક્યુલર લેવલ પર જઈએ, થોડું યસ મોલેક્યુલર લેવલ પર જઈને થોડું ડિસ્કશન કરીએ. વી આર ઇન્ટેલિજન્ટ ડોક્ટર. DAC will precipitate and that will ultimately lead to It will disturb, it will aggravate the some coagulation. Some massive things will happen. Some sudden things will also happen due to that thrombogenesis. તેમ છતાં હું કહું છું આ મોમેન્ટે બી પેશન્ટને તમે એન્ટીકોગ્યુલન્ટ આપો છો, તમે બ્લડ ટ્રાન્સફ્યુઝ કરો છો, ઓક્સિજન થેરાપી, ત્યારે ચાન્સ કે પેશન્ટ વિલ રિકવર મોસ્ટલી. બટ અ ટાઈમ વિલ કમ કે યુ ગીવ એનીથિંગ but there is high chance that patient will not come out. Patient will almost die. Yes. Multi-organ failure. Very good. Okay, આપણે જે ડિસ્કશન ઓકે છે આ થોડા મિસ એટલે અધરવાઇઝ થોડી ક્યાંક ક્વેરી થતી હોય એવું લાગે છે. ઓકે, સેકન્ડ સ્ટેજમાં બી વાત કરી લઈએ છે તો શું થઈ ગયું છે, વેજો ડાયલેશન થાય છે, કાર્ડિયો ઇન્હિબિશન થવાના કારણે શું થશે, તો બ્લડ પરફ્યુઝન પ્રેશર ટુ ધ મલ્ટિપલ સિસ્ટમ વિલ બી સિગ્નિફિકન્ટલી ફોલ, જેના કારણે શું થશે, મલ્ટિપલ ટિશ્યુ ઇસ્કેમિયા, હાઇપોક્સિયા એન્ડ ઇસ્કેમિયા સ્ટાર્ટ થઈ જશે. અને શું થશે, તો જો એ વખતે તો એની ઓટોપ્સી કે બાયોપ્સી નહીં થાય, પણ જો પેશન્ટ ડેથ થઈ ગયું છે, રાઈટ, પેશન્ટ ડેથ થઈ ગયું છે અને એની ઓટોપ્સી કરવામાં આવે તો એમને ડિફરન્ટ એન્ડ દેટ ઇઝ ધ કન્ડિશન. આ કન્ડિશન મેં જે ડિસ્કશન કર્યું દેટ ઇઝ મલ્ટી ઓર્ગન ફેલિયર કન્ડિશન. તો શું થશે, તો દેર ઇઝ ચાન્સ કે કોરોનરી હાઇપોપરફ્યુઝન થઈને માયોકાર્ડિયલ ઇસ્કેમિયા અને માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન થયું હોય તો તમે માયોકાર્ડિયલ ટિશ્યુની ઓટોપ્સી કરો તો એની તમને ઇસ્કેમિક પર યુ કેન સે નેક્રોટિક માયોકાર્ડિયલ તમને જોવા મળશે. યસ, બ્રેનની ઓટોપ્સી લો તો there is chance કે તમને ડેડ ન્યુરોન્સ હોય, that is necrosis of the neuron, right? GIT,
GIT લાઇનિંગ છે સૌથી પહેલા કોમ્પ્રોમાઇઝ થઈ હતી GIT લાઇનિંગ. તો GIT લાઇનિંગ there is chance કે શું થશે નેક્રોસિસ થવાના કારણે બહુ બધા GIT લાઇનિંગ ના ઇનર વોલ ની અંદર પેચીસ થઈ જશે, પેચીસ પડી જશે, રાઈટ. બીજું શું થાય? યસ, બ્લડ સપ્લાય ટુ ધ renal system is also decrease. તો શું થશે? અને હા, હું તમને કેટેગરી સી માં બી બેઝિકલી ડિસ્કશન કરી કે કિડની મતલબ કિડની બેઝિકલી યુટિલાઇઝિંગ ટુ મચ એટીપી, કારણ કે એની અંદર પ્રોક્સિમલ કોન્વોલ્યુટેડ ડિસેન્ડિંગ એન્ડ ડિસ્ટલ કોન્વોલ્યુટેડ ટ્યુબ્યુલની અંદર જે એક્ટિવ મિકેનિઝમ છે they all mechanism use too much ATP. તો ત્યાં ATP ની ઓલરેડી બહુ રિક્વાયરમેન્ટ હોય છે અને ડિક્રીઝ થશે તો સૌથી પહેલા બૂમાબૂમ તો કિડની કરશે, નેફ્રોન. અને નેફ્રોન લેવલે શું થશે ભાઈ? ટ્યુબ્યુલર નેક્રોસિસ સ્ટાર્ટ થશે, રિનલ ફેલ્યોર સ્ટાર્ટ થશે, લીવર હિપેટિક સેલ ડેમેજ થશે, યસ, રિપેટિક ડિજનરેટિવ એન્ઝાઇમ રિલીઝ થશે, બાયોમાર્કરમાં જોવા મળશે. તો શું થશે? there are gradually precipitation of the multi system failure, અને મલ્ટી સિસ્ટમ ફેલ્યોર ના એન્ઝાઇમેટિક તમે બાયોમાર્કર જોતા હશો, ડાયગ્નોસ કરતા હશો, રાઈટ. ગુડ. ઓકે, આની આઈ થિંક જરૂર નહીં પડે. હું અહીંથી કોઈ બી એક સેલ લઉં છું અને અહીંયા એને હું હાઇલાઇટ કરું છું. લેટ્સ ડિસ્કસ વોટ હેપન મોલેક્યુલર લેવલ બેઝ પર. ઓકે, સો અહીંથી એક સેલ લઉં છું અને એને હું શું કરું છું? હાઇલાઇટ કરું છું. એનર્જી ફ્યુઅલ ની વાત છે ત્યારે બેઝિક વસ્તુ જે કરશું તે જે એનર્જી સેન્ટર છે અને બેઝિકલી યુ કેન સે એનર્જી માટેની જે પ્રોસેસ કરવા વાળી સિસ્ટમ છે બે મોલેક્યુલર લેવલ પર કઈ કઈ સિસ્ટમ છે ખબર છે? ઓકે, બેઝિકલી એવું નામ સાંભળ્યું છે કે યસ સ્ટમક ઓફ ધ સેલ ઓર યુ કેન સે એનર્જી હાઉસ ઓફ ધ સેલ, એવા કઈ નામ. Mitochondria is there, powerhouse of the cell, and yes, like stomach. yes, who is the you can say stomach of the cell? Nucleus. It's the mother of the it is going to produce lysosome. So suppose this is the cell and this is the lysosome. Suppose this is lysosome. Lysosome is basically, yes, there are groups of the you can say destructive acids. There are so many destructive enzymes or you can say acids. Basically ये શું કરે છે તો ફૂડ ને છે એ રીતે એને યુ કેન સે ફોર્મેટ કરે છે, પ્રોસેસ કરે છે કે એના દ્વારા બેઝિકલી શું થઈ શકે તો એટીપી પ્રોડ્યુસ કરવા માટેનું રો મટીરીયલ તૈયાર થઈ શકે, લાઈક ધેટ, રાઈટ. તો પ્રોસેસ કોણ કરે છે? તમે કોઈ બી ફૂડ ખાઓ પણ એ જો જીઆઈટી લાઇનિંગ દ્વારા એબ્ઝોર્બ ના થાય તો એ વસ્તુ યુટિલાઇઝ નથી થવાનું. તો લાઈક ઇટ પ્રોસેસ ધ ફૂડ, મોલેક્યુલર ફ્લુઇડ એવું કહી શકાય, નોટ ફ્લુઇડ બટ સોરી ફૂડ, રાઈટ. તો આ જે બધા ગ્રુપ ઓફ એન્ઝાઇમ છે જે બેઝિકલી કેવા છે? એસિડ અને યુ કેન સે ડિસ્ટ્રક્ટિવ નેચર વાળા છે. એઝ અ લંપ સમ આ લોકોને કયા એન્ઝાઇમ કહીએ છીએ? યસ, hydrolysis enzyme, hydrolysis enzyme, right? And they are very destructive, they are acidic by nature, but they are within the membrane. And this is cytosolic environment માં જો આ અંદર રહેશે ત્યાં સુધી જે પ્રોસેસ હતી છે ફિઝિયોલોજિકલી મેન્ટેન છે, જો બહાર આવી ગયા તો it will damage you can say own system, પોતાની સિસ્ટમને ડેમેજ કરશે, રાઈટ. હવે શું થશે બેઝિકલી? યસ, ઓકે, આ સ્લાઇડમાં જ આપણે બતાવી દઈએ છીએ. પહેલા આપણે મોલેક્યુલર કેટાયનિક ઇન્જરી જોઈ લઈએ, પછી આપણે જનરલ મોલેક્યુલર લેવલ પર કેવી એન્ઝાઇમેટિક ઇન્જરી થાય છે બી જોઈ લઈએ. તો આપણે ઓલરેડી કેટેગરી એની અંદર ઇલેક્ટ્રોફિઝિયોલોજી ડિસ્કશન કરી કે લેટેસ્ટ, બરાબર છે. તો વી હેવ ઓલરેડી ડિસ્કસ that what each and every cell is heavily decorated with
sodium potassium ATPases, right? Okay, so these are the suppose sodium potassium ATPases. અહીંયા representative 3-4 દોરું છું, right? And what they do basically they are constantly using ATP અને ATP use કરે છે શું કરે છે basically તો yes so intracellular environment માંથી 3 સોડિયમ ને બહાર ધકેલે છે અને શું કરે છે સામે 2 પોટેશિયમ ને intracellular environment માં લાવે છે પણ આ ક્યારે પોસિબલ થાય છે જ્યારે ATP અવેલેબલ છે ના ATP છે આપણી જોડે હવે ઓક્સિજન નથી તો ATP નથી so in the absence of the ATP શું થાય છે sodium potassium ATPase on the you can say cell membrane on the each and every cell of the body they dysfunction they start dysfunction અને શું થશે dysfunction થવાના કારણે શું થશે તો intracellular environment માંથી સોડિયમ બહાર ધકેલાશે નહીં ધકેલાય તો બેઝિકલી intracellular environment માં સોડિયમનું કોન્સન્ટ્રેશન કેવું થશે હાઈ થઈ જશે. increase થશે અને normally we have already stated that cells are bags of the potassium surrounded by sodium rich fluid, right? પણ અત્યારે સોડિયમ ક્યાં આવી છે intracellular છે normally क्या हो जाए extracellular બીજું જે extracellular environment માંથી potassium intracellular environment માં capture થતા હતા એ થશે હવે નહીં થાય તો extracellular potassium નું concentration क्या मतलब શું થશે increase થશે તો આખી રિવર્સ સિસ્ટમ થઈ ગઈ ફિઝિયોલોજી મેન્ટેન થશે ideally cell are bags of the potassium surrounded by sodium rich fluid આ કેસમાં કેવું છે પેથોલોજીકલ કન્ડિશનમાં extremely O2 poor condition now cell has become bags of the sodium surrounded by potassium rich fluid, right? That is not normal physiology શું થશે બેઝિકલી તો મોલેક્યુલર લેવલ પર સેલ ની ફિઝિયોલોજી મેન્ટેન નહીં થાય બેઝિકલી શું થશે there will be a cationic injury બેઝિકલી શું થાય છે તો આ જે સોડિયમ પોટેશિયમ એટીપેજીસ છે બેઝિકલી શું કામ કરે છે તો એ સિલેક્ટિવ બેરિયર તરીકે કામ કરતા હોય સિલેક્ટિવ બેરિયર કેમ તો એ વસ્તુ ફિક્સ જ છે કે આ મેમ્બ્રેન છે સોડિયમ ને એક્સ્ટ્રા સેલ્યુલર એન્વાયરમેન્ટ માં જ હાઈ રાખશે અને પોટેશિયમ ને ઇન્ટ્રાસેલ્યુલર એન્વાયરમેન્ટ માં જ હાઈ રાખશે પણ ઇઝ ઇટ નાઉ પોસિબલ નોટ તો શું થઈ ગયું તો બેઝિકલી એઝ અ બેરિયર છે સેલ મેમ્બ્રેન સેલ મેમ્બ્રેન્સ આર ફેલ અને શું થઈ જાય સેલ મેમ્બ્રેન ઇન્જર્ડ થાય છે ઇન્જરી થવાના કારણે શું થશે કે પ્રોપર બેરિયર તરીકે કામ નહીં કરે એક્સ્ટ્રા સેલ્યુલર એન્વાયરમેન્ટ શું હેવી છે કેલ્શિયમ તો શું થશે કેલ્શિયમ વિલ ટ્રિગર ઇનસાઇડ શું થશે કેલ્શિયમ વિલ ટ્રિગર તો ઇન્ટ્રાસેલ્યુલર એન્વાયરમેન્ટમાં કોનું કોન્સન્ટ્રેશન પાછું ઇન્ક્રીઝ થશે કેલ્શિયમ and this is the abnormal load of the calcium and sodium in the cell you can say this is cationic molecular level પર cationic injury to the cell and શું થશે cell will start dysfunction શું થશે તો cationic this is the first કે molecular level પર cellular level પર cationic injury થઈ right cationic injury થશે now શું છે this is number 1 molecular level base પર બરાબર cationic injury થઈ બીજું શું થશે તો sodium potassium ATPs ના basically sorry in the absence of the ATP sodium potassium pump are not going to work and basically શું થશે તો cationic injury થશે there are so many this is cytosolic environment there are so many machinery in the cytosolic environment they are you can say mainly dependent on ATP no ATP no function basically શું થશે તો cellular membrane તો damage થઈ ગઈ now what about the lysosomal membrane they will also ruptured due to what in the absence of the ATP વગર ફંક્શન નહીં કરી શકે શું થશે લાઇસોસોમલ છે વોલ છે બેઝિકલી એ બેરિયર પ્રોટેક્ટિવ બેરિયર તરીકે કામ નહીં કરે અને ડિસ્ટ્રક્ટિવ હાઇડ્રોલાઇસિસ એન્ઝાઇમ છે બેઝિકલી શું થશે લાઇસોસોમલ એન્વાયરમેન્ટ માંથી હવે ક્યાં આવશે સાઇટોસોલિક એન્વાયરમેન્ટ માં આવશે રાઈટ તો ધીઝ આર ધ ડિસ્ટ્રક્ટિવ એન્ઝાઇમ આ ડિસ્ટ્રક્ટિવ એન્ઝાઇમ છે બેઝિકલી શું કરે છે તો યસ the powerhouse of the cell and that is mitochondria very good so suppose this is mitochondria is bilayer this is outermost layer and you can say this is innermost layer right and this is the what it is a okay બીજા કલરમાં લઈ લો yes mitochondria in the area machinery is basically process the biochemical fluid and convert it into
molecular energy, that is ATP, right? So basically that's why mitochondria is basically called powerhouse of the cell, right? So why? તો basically molecular fuel ને પ્રોસેસ કરીને એનર્જી ફોર્મ કોણ પ્રોડ્યુસ કરે છે? માઇટોકોન્ડ્રિયા, બરાબર? હવે સાઇટોસોલિક એન્વાયરન્મેન્ટમાં ઓલરેડી ડિસ્ટ્રક્ટિવ હાઇડ્રોલાઇસિસ એન્ઝાઇમ અવેલેબલ થઈ ગયા છે અને સાઇટોસોલિક એન્વાયરન્મેન્ટ થઈ ગયા છે. તો પહેલા શું કરતા હતા? ફૂડ પર અટેક કરીને એને પ્રોસેસ કરતા હતા. હવે એની મેમ્બ્રેન રપ્ચર થવાના કારણે સાઇટોસોલિક એન્વાયરન્મેન્ટમાં થઈ જશે, રિલીઝ થશે, and they will start damaging the intracytosolic machinery. એમાંની બીજી મશીનરી કઈ છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ? ધેટ ઇઝ પાવર હાઉસ. શું થશે? પાવર હાઉસ will be badly damaged by the, you can say what, hydrolysis enzyme. You can say dysfunction of the mitochondria will start. Molecule single cellular base પર વાત કરું છું, right? તો શું થશે? Formation of the ATP will be decrease. Formation of the ATP by the mitochondria. તમને એવું કહી શકે કે સેલ્યુલર, આપણે બોડી લેવલની વાત કરીએ છીએ, બોડીના સિંગલ સેલ પર આ બધી સિસ્ટમ ચાલતી હોય છે, તો એને બી એટીપી ની જરૂર છે. તો આ માનો કે એક આ સેલ છે ઇન્ડિવિડ્યુઅલ, તો એમનું એક અલગ સામ્રાજ્ય થઈ ગયું. તો એ અલગ સામ્રાજ્ય થઈ ગયું અથવા એક અલગ ઘર થઈ ગયું, તો એનું રસોડું બી અલગ છે અને પાવર હાઉસ બી અલગ છે. તો પાવર શું કહ્યું? કિચન કામ કરતું બંધ થઈ ગયું. કિચન કામ નહીં કરતા એનર્જી કોણ આપશે? એનર્જી આપવાનું બી બંધ થઈ જશે. એમાં મેકિંગ સેન્સ ઓર નોટ? રાઈટ, વેરી ગુડ. તો ફોર્મેશન ઓફ ધ એટીપી ઇઝ, યુ કેન સે, ડ્રાસ્ટિકલી ડિક્રીઝ, રાઈટ? પણ ધીસ ઇઝ અવર મિકેનિઝમ. તમને આ મોમેન્ટ એ બી નેચર દ્વારા એ પ્રમાણે તમને ડિઝાઇન કરવામાં આવે છે કે તમારી બોડી તમને છોડશે નહીં. ઇટ વિલ ટ્રાય ઇટ બેસ્ટ ટુ લાઈક મેક યુ સર્વાઈવ. તો શું થશે? બેઝિકલી એટીપી છે, કઈ વાંધો નહીં, આપણે એટીપી ના વગર ચલાવી લો. એટીપી નથી અવેલેબલ થતી તો શું કરો? યસ, હજુ એના પછીનું નેક્સ્ટ મોલેક્યુલ એઝ એ એનર્જી યુઝ કરો. શું છે એટીપી નું આગળનું સ્ટેજ? એડીપી. એટીપી નથી અવેલેબલ તો બેઝિકલી શું કરશે? એડીપી બનશે. અને એડીપી બનશે, બેઝિકલી એટીપી નથી તો શું બનશે? એટીપી કેવી ના બને? પહેલા તો એડિનોસિન હોય, એની સાથે સેકન્ડ ફોસ્ફેટ જોડાય તો એડિનોસિન મોનોફોસ્ફેટ, ડાયફોસ્ફેટ એન્ડ ટ્રાઇફોસ્ફેટ, ધેટ ઇઝ એટીપી, રાઈટ? તો રિવર્સ પ્રોસેસ થઈ જાય છે. એટીપી છે તો એનું બી લાઇસિસ થાય છે અને એટીપી માંથી શું પ્રોસેસ થાય છે? એડીપી, રાઈટ? અને એ જે એનર્જી પ્રોડ્યુસ થાય છે એ સેલ યુટિલાઇઝ કરે છે. વળી પાછું વેઇટ કરે છે કે ભાઈ ક્યાંક એવો રસ્તો મળે કે ઓક્સિજન મળે, બ્લડ સપ્લાય મળે અને યસ થોડું એરોબિક મેટાબોલિઝમ સ્ટાર્ટ થાય ને એટીપી મળે. પણ એટીપી સપ્લાય સ્ટોપ. તો શું થશે? વન્સ અગેન યસ, એટીપી કઈ વાંધો ને, લાસ્ટ ચાન્સમાં એટીપી માંથી એએમપી બનાવો, એડિનોસિન મોનોફોસ્ફેટ. અને જે ફોસ્ફેટ છૂટા પડે, જે એનર્જી મળશે, બોડી વિલ યુટિલાઇઝ ટુ સર્વાઇવ, ટુ લાઈક સર્વાઇવ. અલ્ટિમેટલી ધ સર્વાઇવલના જ ઇશ્યુ છે, રાઈટ? આ પોઝિશનમાં હવે પેશન્ટ ઇઝ ગોઈંગ ટુ ઓલમોસ્ટ ડાય, પણ આ મોમેન્ટે બી તમે યુ કેન સેવ ધ પેશન્ટ. આઈ વિલ ટેલ યુ વાય. શું થશે હવે? ત્રણ ફોસ્ફેટમાંથી ઓલરેડી બે ફોસ્ફેટ યુટિલાઇઝ થઈ ગયા, વી હેવ ઓન્લી સિંગલ મોનોફોસ્ફેટ, રાઈટ? નાવ સેલ વિલ, હજુ બી નથી તો છેલ્લો જ અટેમ્પ મારેલા છે. શું થશે? મોનોફોસ્ફેટ છે એને બી યુટિલાઇઝ કરશે અને અલ્ટિમેટલી શું અવેલેબલ થશે? મોનોફોસ્ફેટ યુટિલાઇઝ થશે. મોનોફોસ્ફેટ તો હવે શું છે અલ્ટિમેટલી? એડિનોસિન. એડિનોસિન ડન છે. એડિનોસિન છે બેઝિકલી શું છે? તો બેઝિકલી ઇટ ઇઝ lipid soluble substance. Adenosine can cross the barrier, you can say membrane, and શું થાય છે બેઝિકલી? તો આવું each and every cell ની અંદર થશે તો concentration of the adenosine will be increase intracellularly. અને શું થશે? elevated adenosine will be cross the, it will travel and go to the general circulation. શું થશે? general circulation in the adenosine જશે. this is adenosine. અને general circulation in the adenosine is processed and converted into uric acid. It is uric acid. General circulation માં શું થશે? heavily uric acid નું concentration increase થશે. તો
હવે કર્મની કઠણાઈ એ છે કે અહીંયા એડિનોસિન છે બીજું કે યુરિક એસિડમાં કન્વર્ટ થઈ ગયો, પણ there is no any process to convert uric acid into adenosine. Reverse process available નથી, correct? આ લેવલે drastically you can say depletion of the O2 supply and formation of the ATP will end up with this type of the condition. Madam, am I making sense or not? Very good. હવે શું થશે? ઓકે, પેશન્ટ ઓન ધ વે હતું અને અચાનક જ હોસ્પિટલ પહોંચી જાય છે અને એકદમ મોસ્ટ ઇન્ટેલિજન્ટ લાઈક ડોક્ટર ઠક્કર સાહેબ શું થઈ જાય છે, પેશન્ટને અટેન્ડ કરે છે, રાઈટ? અને અલ્ટિમેટલી જે બી જોઈએ છે ફટાફટ લાઈક એ ડાયરેક્ટ સ્કોપી કરી ડાયરેક્ટ લીડરને સ્ટોપ કરી દે છે અને ડાયરેક્ટ બ્લડ કોલોઇડલ અને તરત જ બ્લડ સપ્લાય શું કહેવાય બ્લડ મેનેજ થઈ જાય, બ્લડ ઇન્ફ્યુઝન સ્ટાર્ટ થઈ જાય છે, તરત પેશન્ટ વેન્ટી પર બી જતું રહે છે, O2 સપ્લાય બી સ્ટાર્ટ થઈ જાય છે, બ્લડ સપ્લાય કોલ્ડ બ્લડ બી અવેલેબલ છે, રાઈટ? ન્યુટ્રિયન્ટ સપ્લાય અધરવાઇઝ જે બી રિક્વાયર્ડ છે બધું જ અવેલેબલ છે. પણ પછી અલ્ટિમેટલી after a few time a doctor will come and will consult the relatives. The patient is about to die. We are doing our best, but almost patient will not survive. Why? Yes, ma'am. Why? આવું કેમ કે છે ઠક્કર સાહેબ? ઠક્કર સાહેબ જો about to know the condition. I'll tell you. Yeah. Because I have already told. No, you haven't, but I'll still tell. Because you are almost genius. Yes, any idea? I will not come to you. Yes? Okay, fine. Yes, you have any idea? એ જ કે એડિનોસાઇન યુરિક એસિડમાં બી હવે રિવર્સ નથી થવાનું. Very good. Acidosis. Acidosis will be. તો નહીં see હવે બેઝિકલી શું થઈ જાય તો ઓક્સિજન અવેલેબલ થઈ જાય એકદમ મને એટલો હાઈ ફ્લો ની અંદર ઓક્સિજન આપે છે કે હાઇપોવેન્ટિલેશન હવે હાઇપર વેન્ટિલેશનમાં જાય છે પણ ડઝન્ટ મેટર. કેમ? તો બેઝિકલી ઓક્સિજન મળે છે બોડી ટિશ્યુ ઓલરેડી શું થઈ ગયું છે તો ઓક્સિજન કોણ યુઝ કરવાનું છે? સેલ યુઝ કરવાનું છે, રાઈટ? અને સેલ ઓક્સિજન યુઝ કરીને એરોબિક મેટાબોલિઝમ થ્રુ શું પ્રોડ્યુસ કરવાનું છે? શું પ્રોડ્યુસ કરવાનું છે મેડમ? એરોબિક મેટાબોલિઝમ થી અલ્ટિમેટલી આઉટપુટ શું મળવાની છે આપણને? એટીપી. હેલો, બેઝિક એનર્જી મોલેક્યુલ, રાઈટ? હવે એટીપી મળવા માટે તમારી જોડે એટીપી ક્યારે મળે? શું હોય તો એટીપી મળે? ઓકે, એનાથી થોડું અહીંયા આગળ આવો. એટીપી તો જ મળે જો તમારી જોડે એડીપી હોય. એડિનોસિન ડાયફોસ્ફેટ નું ફોસ્ફોરાઇલેશન થશે અને એક વન મોર ફોસ્ફેટ એડ થશે અને એટીપી માં કન્વર્ટ થશે. તો એટીપી તો જ મળશે જ્યારે એડીપી હશે, રાઈટ? તો કઈ વાંધો નહીં, સેલ છે બેઝિકલી એએમપી માંથી એડીપી બનાવી લેશે અને એડીપી માંથી એટીપી બનાવી લેશે. પણ એડીપી બનાવવા માટે એએમપી હોવો જોઈએ. તો કઈ વાંધો નહીં, એએમપી બી બનાવી લેશે, રાઈટ? તો એડિનોસિન મોનોફોસ્ફેટ તો જ અવેલેબલ છે જો એડિનોસિન મોનોફોસ્ફેટ અવેલેબલ હશે. તો બેઝિકલી એડિનોસિન હશે ત્યાં સુધી સેલને એ બી વાંધો નહીં, એડિનોસિન ને પકડીને એની સાથે ફોસ્ફેટને અટેચ કરીને એડિનોસિન મોનોફોસ્ફેટ બનાવી લેશે, રાઈટ? પણ પ્રશ્ન હવે ત્યાં આવે છે કે એડિનોસિન has already left the cell and it has already converted into uric acid and merged into general circulation. અને બીજી કોઈ પ્રોસેસ નથી જે યુરિક એસિડ ને એડિનોસિન ની અંદર કન્વર્ટ કરી શકે. તો યસ, બધી શું કહેવાય ઓક્સિજન અવેલેબલ છે, યસ બધી સિસ્ટમ અવેલેબલ છે ટુ રીસ્ટાબ્લિશ ધ હિમોડાયનામિક્સ. પણ યુરિક એસિડ કન્વર્ટ ઇન એડિનોસિન નહીં થાય. તો જો યુરિક એસિડ એડિનોસિન ની અંદર કન્વર્ટ નહીં થાય તો સેલ ને એડિનોસિન જ અવેલેબલ નહીં મળે. એડિનોસિન અવેલેબલ નહીં હોય તો એએમપી નહીં બની શકે, એએમપી નહીં બને તો એડીપી નહીં બને, એડીપી નહીં બને તો એટીપી નહીં બને, ATP નહીં બને, there is no ATP, there is No life. so you can say general people say no O2, no life. Being as a medico we should મોલેક્યુલર state yes, there is no ATP, there is no life, like that, We can right? also go much deeper. No adenosine. Okay, એટલે યુરિક એસિડ જ્યારે બ્લડમાં બહુ જ વધી જાય તો પછી સર્વાઈવલ ચાન્સીસ એકદમ ઓછા થઈ જાય. નહીં અહીંયા there are so many process કે એમાં યુરિક એસિડ એલિવેટ થતા, પણ એમાં સ્પેસિફિકલી શું થઈ ગયું તો એનર્જી મોલેક્યુલ છે એનું લાઇસિસ છે, એડિનોસિન બેઝિકલી યુરિક એસિડ બની ગયું. તો યુરિક એસિડ નું કોન્સન્ટ્રેશન શું છે મેટર નથી કરતું,
યુરિક એસિડ ઇઝ નોટ ગોઈંગ ટુ કન્વર્ટ ઇન્ટુ એડિનોસિન, અને આપણે બેઝિકલી એડિનોસિન ટ્રાઇફોસ્ફેટ ની જરૂર છે. તો ટ્રાઇફોસ્ફેટ છોડો આપણી જોડે એડિનોસિન તો હોવો જોઈએ. એડિનોસિન જ નથી તો આપણી જોડે ફોસ્ફેટ નું શું સર આ કરવાનું? ફેબ્યુટા સ્પોટી શું કરતી હોય છે? સોરી. ફેબ્યુટા સ્પોટી આપણે આપીએ છીએ યુરિક એસિડમાં. So that what it does? મોલેક્યુલર લેવલ પર યુરિક એસિડ નું કોન્સન્ટ્રેશન ધેટ ઇઝ ટોટલી ડિફરન્ટ મિકેનિઝમ. નહીં ગાઉટ ની પેથોફિઝિયોલોજી માં આવશે પણ આઈ ડોન્ટ હેવ રાઈટ નો એની આઈડિયા. Fabulous. 40 એ બેઝ decrease the uric acid level but I don't have idea right now. Okay, come to the point. Don't go to the gout, right? category C. Huh? Category C. Sir, બીજો એક question છે Okay, fine. કે that hydrolytic enzymes are coming out of lysosome because of the rupture of lysosomal membrane which uses sodium potassium pump and ATP. But mitochondria is the storehouse of ATP. So why does not mitochondria provide the ATP to lysosome so that it keeps this membrane intact before it destroys the mitochondria itself? એનો જવાબ તમે શોધો ને પણ is it possible? Mitochondria ATP સ્ટોર કરીને રાખ્યું છે. નહીં સ્ટોર નથી કરતી. It is you can say production house. It's not storing. Not storing, it's a production house. જે મોલેક્યુલર ફ્યુઅલ મળે છે, જેમ કે આપણે જનરલી બોડી સિસ્ટમિક વાત કરીએ તો આપણે ફૂડ ઇન્ટેક કરીએ છીએ અને જીઆઈટી લાઇનિંગ દ્વારા એ મેક્રોમોલેક્યુલ એબ્ઝોર્બ થઈને ક્યાં જાય છે? બેઝિકલી પોર્ટલ સર્ક્યુલેશન થ્રુ હિપેટિક સર્ક્યુલેશનમાં જાય છે. હિપેટિક સર્ક્યુલેશનની અંદર જે સાઇનોસોઇડલ માઇક્રોકેપિલરી બેડ છે એની અંદર પ્રોસેસ થાય છે અને મેક્રોમોલેક્યુલ છે કે એસામાં કન્વર્ટ થાય છે માઇક્રોમોલેક્યુલની અંદર, લાઈક ગ્લુકોઝ અને એ ગ્લુકોઝ છે બેઝિકલી પછી બોડી ટિશ્યુ એને યુટિલાઇઝ કરી શકે છે અને યુટિલાઇઝ કરીને પાયરુવિક એસિડ ધેટ ઇઝ ગ્લાયકોલાઇસિસ અને ગ્લાયકોલાઇસિસ થઈ અને પછી પાયરુવિક એસિડ અધર ક્રેબ સાયકલ થ્રુ પાસ થઈને એરોબિક અધરવાઇઝ એનારોબિક મેટાબોલિઝમ થ્રુ આપણને એ ટિશ્યુમાં મળશે, લાઈક ધેટ યુ વિલ your body tissue or single cell will able to utilize you can say energy fuel. Directly use નથી કરવાના. આપણે જનરલી યુઝ કરવું હોય તમારા મારા માટે તો શું વાત કરી શકીએ? કોઈ એક્ઝામ્પલ આપી શકાય? ઓકે, શું કહેવાય, આપણે ઇનિશિયલ જે લાઈફસ્ટાઈલની વાત કરીએ તો પહેલા કેવું હતું કે સર્વાઇવ થવા માટે શું થવું પડે? તો જે લિવિંગ એનિમલ છે દે હેવ ટુ કિલ ધેમ એન્ડ દે હેવ અનટિલ અનલેસ એ લોકો નહીં મારે ત્યાં સુધી એઝ અ ફૂડ એમને અવેલેબલ નથી થવાના. Yes. દે હેવ ટુ કિલ ધેટ. તો ધેટ ઇઝ વન ઓફ ધ પ્રોસેસ. સેમ વસ્તુ સેલ્યુલર લેવલ પર એ પ્રોસેસ છે કે એ વસ્તુ એ ફોર્મમાં અવેલેબલ છે કઈ તો there should be no life in the you can say mutton or chicken whatever it say right animal. Is it making sense? Yes, or not? yes, yes, I come. Got it? Yes. Very good. Very nicely answered. So શું થઈ જાય છે લાસ્ટ સ્ટેજ ઓફ ધ ઓર યુ કેન સે ઓકે ઇનિશિયલી આ સ્ટેજને નામ આપેલું હતું ઇરિવર્સિબલ સ્ટેજ ઓફ ધ શોક. અને કેમ ઇરિવર્સિબલ આપ્યું છે તમને ખબર પડી? વાહ વાહ સાહેબ. વેરી ગુડ. હવે એવું છે કે there are example કે આ સ્ટેજમાંથી બી થોડા પેશન્ટો બહાર આવેલા છે એટલા માટે એને ઇરિવર્સિબલ ના આપતા વળી પાછુંનું નામ ચેન્જ કરીને શું કરી દીધું? રિફ્રેક્ટરી. રિફ્રેક્ટરી એટલે ઇટ ઇઝ વેરી ટફ ટુ ટ્રીટ પણ there is some chance કે patient come out of not all patient but there are some example કે એમાંથી patient બહાર આવેલા હોય આપણે બની શકે કે આ લેવલે નહીં પહોંચ્યા હોય કારણ કે મોલેક્યુલર લેવલ પર કોણ જોવા ગયું છે? am I making sense or not? Yes, yes. રાઈટ. તો એટલા માટે ઇરિવર્સિબલ સ્ટેજને આપણે રિફ્રેક્ટરી સ્ટેજ બી આપેલું છે, રાઈટ. તો યસ ત્રણ ફેઝ 3 જોઈએ. એમાં સ્ટેજ 3 ની અંદર બેઝિકલી શું થાય છે? યસ, કોણ કહેશે મને? તો યુ કેન સે ડિસ્ટ્રક્શન. ઓકે, પહેલી તો વસ્તુ કહીએ તો ટીટાઇનિક ઇન્જરી. ધેન વોટ? lysosomal you can say dysfunction. Then after mitochondrial dysfunction.
બે જ વસ્તુ છે. કોઈ પણ ઘર તો જ ચાલે કે એનું રસોડું ચાલે અને એના ઘરનો અન્નદાતા ચાલે. એ બંને ના હોય તો શું થાય? એ ઘર નહીં રહે, રાઈટ? તો સેમ વસ્તુ આપણા સેલમાં થાય છે. ડન છે? ઓકે. એનીથિંગ એલ્સ યુ વોન્ટ આસ્ક? So this cationic injury initially, like sodium influx and potassium efflux, that can also cause arrhythmias. Huh? Patient there is chance. We are discussing about each and every cell of the body, right? So there is chance કે જો પેશન્ટ નું મસ્ત જો એરિથમિયા પ્રેસિપિટેટ નહીં થાય, અધરવાઇઝ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન પ્રેસિપિટેટ નહીં થાય તો આ સ્ટેજમાંથી પસાર થવાના છે. પણ નાઉ ડેઝ આપણે જોઈએ છીએ કેટલા બધા હાર્ટ સફિશિયન્ટ નથી હોતા. આ સ્ટેજમાં આવ્યા પહેલા એમને એરિથમિયા થાય ને તો માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન. એટલે સાહેબ અમને ત્યાં ચાન્સીસ નહીં મળ્યો આટલું બધું જોવાનું arrhythmia ઉપર એને હા, there is high chance કે થતા હોય છે. કેટાઇનિક ઇન્જરી માયોકાર્ડિયલ સેલ ની અંદર થશે, there is high chance કે ventricular otherwise yes cardiac arrhythmia precipitated then patient cardiogenic shock. And cardiogenic not cardiogenic, okay, cardiogenic shock भी मुक्ति सकता है, like that is a type of the cardiogenic shock, right? Okay, so yes, we have discussed shock definition, causative factors, then after stages of the shock, types of shock. types of the shock, we are left now only with the septic shock and management of the shock that we will discuss in category C. Management of shock. Shock manage તો કરવું પડશે ને. We will take your help in that particular case. Okay, અને by the way આ જ વસ્તુ મેં તમને ફરીથી કહ્યું છે કે yes પેથોલોજી ટુ પેથોલોજી મેનિફેસ્ટેશન હોય છે કે તમે જોયું છે તો we are not dealing with the sign and symptoms. Yes. But your people are dealing with the sign and symptoms, but we are not dealing with sign and symptoms. Sign and symptoms, that is different thing, right? પણ કોઈ પણ પેથોલોજી હોય પણ અલ્ટિમેટલી જ્યારે કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ અનડ્યુ ડેમેજ થશે, હિમોડાયનેમિક્સ પ્રોપર મેન્ટેન નહીં થાય ત્યારે તમારે આ પેથોલોજી કોઈ પણ પેથોલોજી હોય એની અંદર આ સ્ટેજીસ એન્ટર થશે, રાઈટ? તમે એવી કોઈ પણ કન્ડિશન લઈ લેજો કે જેની અંદર અનડ્યુ હિમોડાયનેમિક્સ થશે તો there are high chance mortality, other complications શું હતો? DIC multi system organ failure, right? આ વસ્તુની અંદર માનો કે બ્લીડિંગ નથી અને અહીંયા માનો કે સેપ્સિસ છે, ઇન્ફેક્શન છે, તો there will be chance કે શું થશે? તો સેપ્સિસ થશે, એન્ડોટોક્સિમિયા થશે, એક્ઝોટોક્સિસ થશે, એ ઇન્વોલ્વ થશે, રાઈટ? અને એ એન્ડોથેલિયલ લાઇનિંગ ને ઇન્જર્ડ કરશે અને there will be a manifestation of the same condition, right? Ultimately ડન છે. So any ભણ્યા જ ના હોય, ખબર જ ના હોય, અમે તો કઈ સાઈન ઉપર જ જઈએ અમે તો. that is right. હા, આ બધું આપણે ખબર જ ના હોય. So we just treat the signs symptoms. So nowadays see I'm not joking, but mostly in intensive care unit intensivists are not dealing with sign and symptoms. They are basically treat the report when patient once they are in ICU. They just go with the file. Yes, They don't see the patient. They just see the डायरेक्ट file. મોલેક્યુલર લેવલ પર જોતા કે યસ તમને ખબર છે ડી ડાયમર ને યસ કોરોનાના પેશન્ટમાં એટલે તો લેક્ટેટ ડીહાઇડ્રોજિનેસિસ Yes. LDH અને બધા રિપોર્ટ તો મોલેક્યુલર લેવલ પર કેટલી ઇન્જરી છે એ પ્રમાણે જોતા હોય છે, એ પ્રમાણે એ લોકો પ્રોફાઇલેક્ટિકલી ફટાફટ એન્ટીકોગ્યુલન્ટ સ્ટાર્ટ કરતા હતા હોય છે કે ભાઈ ડીઆઈસી ને ધેર ઇઝ તમને ખબર છે ને ડી ડાયમર કેવી રીતના જોવા મળે છે? તમને એની આઈડિયા? આઈ થિંક ઓલરેડી We discussed it. we'll discuss in septic shock by the way. Yes. Okay, any question? Class dismiss. Thank you so બહુ much. મજા. So hope you enjoy the video, and if you have enjoyed the video, kindly like the video and share and subscribe, and don't forget to click on the icon button to get our new medical concept related video. Thank you.